हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा राम हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा अमरीश प्रभु। हरे कृष्ण माताजी। हरे कृष्ण। हाँ अच्छा, मारे रेकॉर्डिंग नो जे प्रॉब्लम छे ने ए माताजी वांधो नहीं, लाइव થઈ ગયું છે આપને, લાઈવ થઈ ગયું છે। હા હું તમને લિંક WhatsApp કરી દઉં છું। ઓકે, તો મારે હમણાં તો લાઈવ સ્ટ્રીમ કરવાનું છે ને? હા લાઈવ સ્ટ્રીમ જ કરવાનું છે, બીજું કંઈ કરવાની જરૂર નથી હવે। ઓકે, તો મારે શેર સ્ક્રીન ને બધું થઈ જશે ને એની સાથે હા હવે સાથે? ડાયરેક્ટ તમે શેર સ્ક્રીન કરી શકશો, અત્યારે ઓલરેડી લાઈવ છો જ તમે। ઓકે ઓકે જી, તો હરે કૃષ્ણ બધાને। હરે કૃષ્ણ બધાને। ખૂબ સરસ, તમે બધા દ્રઢ અને નિશ્ચયથી રજીસ્ટ્રેશન કરાવી અને બધા આ સિલ્વર જ્યુબિલી બેચમાં જોડાયા છો એના બદલ શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન તરફથી તમારા બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું અને હરે કૃષ્ણ બધાને। અને ખૂબ સરસ રીતે તમે જોડાયા છો એના બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર। આ વખતે જે સિલ્વર જ્યુબિલી બેચ છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન તરફથી આ કોર્સ ચાલી રહ્યો છે, તો આપણે એનામાં ખૂબ સરસ આપણે આ જેને કહેવાય ને કે ખૂબ સરસ કામ કરવા આપણે જઈ રહ્યા હોય તો આપણે ક્લાસમાં મંગલતાને વધાવી જોઈએ। તો આજે આપણે મંગલતાને વધાવી અને આપણા ક્લાસનો શુભારંભ કરીએ। હરે કૃષ્ણ બધાને। ખૂબ સરસ રીતે તમે જોડાયા છો અને દ્રઢ નિશ્ચયથી જોડાયા છો, રજીસ્ટ્રેશન કરાવ્યું છે, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર। તમે બધા વંદનીય છો અને ભગવાનની કૃપા અને સુકૃતિ હોય, આપણે આગળ જોઈશું સુકૃતિ વિશે પણ બધું ખૂબ સરસ રીતે સમજીશું અને ભગવાનની કૃપા હોય તો આવો સરસ લાભ મળે આપણને, તો એ આપણે આગળ જઈએ, ભગવાનને વંદન, ચરણોમાં મંગલતાને વધાવીએ આપણે। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं स्वाद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते। तप्त काञ्चन गौरांगी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे,
હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ બધાને. તો આ કોર્સ શ્રી શ્રી રાધા ગોવિંદના મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી ચાલી રહ્યો છે અને એની પાછળ જેને કહેવાય કે ખૂબ બધા વોલેન્ટિયર્સ કામ કરી રહ્યા છે અને ટીચર્સ કામ કરી રહ્યા છે એની પાછળ. અને આ કોર્સ ઇસ્કોન મેંગલુરુ જે મંદિર જે છે એ આવેલું છે મેંગલુરુમાં, કર્ણાટકામાં આવેલું છે. અને એના જે પ્રમુખ જે છે મંદિરના શ્રી નામાષ્ટા પ્રભુ, અને એમના દ્વારા આ કોર્સ ચાલી રહ્યો છે. તો આપણે થોડો આ ક્લાસ કોર્સ વિશે પણ સમજીશું અને પછી આપણે આગળ જઈશું. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો આ જે કોર્સ ચાલી રહ્યો છે એ આપણે ઇસ્કોનના સ્થાપક આચાર્ય, હરે કૃષ્ણ, એમનું નામ તો આઈ થિંક તમે બધા કદાચ જાણતા પણ હશો. શું નામ છે? હરે કૃષ્ણ. આપણા આચાર્ય જે છે ઇસ્કોનના સ્થાપક આચાર્ય, તમે ઝૂમ ચેટમાં લખી શકતા હોય તો લખી પણ શકો છો. યસ યસ યસ, પ્રભુપાદ, શ્રી અભય ચરણ ભક્તિ વેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ. તો આવા આચાર્યના ચરણોમાં વંદન કરી અને આપણે આગળ વધીએ. તો એમનું નામ છે અભયચરણ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદના. આ ઉપદેશોના આધારે આ કોર્સ ડિઝાઇન કરવામાં આવ્યો છે, કન્ડક્ટ કરવામાં આવ્યો છે. એમની ગીતા જે ભગવદ્ ગીતા તેના મૂળ રૂપે, અને એ આ ગીતા દ્વારા આપણે આ કોર્સને ડિઝાઇન કરવામાં આવ્યો છે. ખૂબ સરસ રીતે ઇઝી લેંગ્વેજમાં આ કોર્સને ડિઝાઇન કરવામાં આવ્યો છે. ખૂબ સરસ રીતે સમજાય એવી ભાષામાં આપણે સરળ રીતે સમજી શકીએ એવી રીતે આ પ્રભુપાદે આપણે આ ભગવદ્ ગીતામાં એમના ઉપદેશો આપેલા છે. ખૂબ સરસ રીતે આપણે એમને આપણે સમજવાનો ટ્રાય કરીશું અને જીવનમાં ઉતારવાનો ટ્રાય કરીશું. તો આપણા આ શ્રીલા પ્રભુપાદ છે એ જેને કહેવાય ને કે 1896માં ભારતમાં એમને કલકત્તામાં એમનો જન્મ થયો અને જેને કહેવાય ને કે નાનપણથી જ ભક્ત હતા ભગવાનના, અને નાનપણથી જ એટલા મોટા ભક્ત હતા અને નાનપણથી જ ભગવાનની સેવામાં, અને આખું જેને કહેવાય ને કે આખું એમનું જીવન તો કૃષ્ણમય જ રહ્યું, પણ નાનપણથી એ ભક્ત હતા ભગવાનના. અને ધીરે ધીરે જેને કહેવાય કે મિત્રો સાથે આવી રીતે આ જ્ઞાન ગંગામાં કોઈ વાર કોઈ ગુરુ આવે કેવી રીતે આવે તો એ સાંભળવા માટે પણ જતા અને જ્ઞાન લેતા એમના મિત્રો સાથે એવી રીતે જઈ. અને તો 1922માં એમને પહેલી વાર એમના પોતાના આધ્યાત્મિક ગુરુ જે છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમને તેઓ મળ્યા. અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી જે મહારાજ છે એમના ગુરુ જ છે, અને એમના ગુરુને મળી અને પછી જેને કહેવાય ને કે એમના એ ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે છે એ એટલા મહાપુરુષ હતા અને એમને પ્રખર વિદ્વાન અને 64 ગોડીય મઠોનું એમને જેને કહેવાય ને કે સંપાદન કરેલું, અને એમનો પાયો નાખનાર, વૈદિક સંસ્થાઓનો પાયો નાખનાર જેને કહેવાય કે એવા મહાપુરુષ હતા, અને 64 ગોડીય મઠોની એમને સ્થાપના કરેલી. તો એમને આ જેને કહેવાય ને કે નવયુવાન એટલો ગમી ગયો, અને એમનું અંગ્રેજી બહુ સારું હતું શ્રીલા પ્રભુપાદનું, અને એમને આદેશ આપ્યો એમને એમના શિષ્યને કે આ જે ભક્તિનું સાયન્સ જે છે એ ફેલાવવા માટે તારે વિદેશમાં જવું જોઈએ, અને આ વિદેશમાં તું ફેલાવ આ ભક્તિનું સાયન્સ. એ પછી જેને કહેવાય કે શ્રીલા પ્રભુપાદ છે એ વૃંદાવન, એમને જેને કહેવાય કે 1950માં 54 વર્ષની ઉંમરે એમને વાન પ્રસ્થાશ્રમ સ્વીકાર્યો, અને પછી એમને સંન્યાસ પણ લીધો, અને ત્યાં સુધી એ વૃંદાવનમાં રહ્યા, અને રાધા દામોદર મંદિર વૃંદાવનમાં એ રહી, અને એમને ભાગવતમના ખંડોની સ્થાપના કરી. પછી બેક ટુ ગોડ હેડ મેગેઝિન છે એની પણ સ્થાપના કરી. અને એ પછી જેને કહેવાય ને કે મનના ખૂણે ગુરુનો એક આદેશ હતો કે ભાઈ મારે જવું છે અને આ ભક્તિનું સાયન્સ જે છે, વૈદિક આ સાયન્સ જે છે એને તું પશ્ચિમી દેશોમાં ફેલાવ. તો એના માટે એ મનના ખૂણે એક જે એને કહેવાય ને કે ઈચ્છા, 70 વર્ષ સુધી એ ભારતમાં રહ્યા, વૃંદાવનમાં રહ્યા, અને જેને કહેવાય કે એમને સફળતા જરા ઓછી મળી, અને એ પછી 70 વર્ષની ઉંમરે એ પ્રભુપાદ જે છે એ અમેરિકા જવા માટે ઉપડે છે. હવે 70 વર્ષની ઉંમરે આપણે જોઈએ કે માણસ બહાર નીકળવાની પણ જેને કહેવાય ને કે આપણે ઈચ્છા ન કરે, તો પણ 70 વર્ષની ઉંમરે ગુરુના આદેશને સ્વીકારી અને પ્રભુપાદ જે છે એ માલવાહક જહાજમાં ઉપડે છે 70 વર્ષની ઉંમરે અમેરિકા જવા માટે, આ સાયન્સને ફેલાવવા માટે.
આ જ્ઞાન આપવા માટે, સંકીર્તનનો મહિમા ફેલાવવા માટે જ્યારે જાય છે, આ સ્ટીમરમાં જ્યારે જતા હોય છે ત્યારે એમને 3 વાર તો હાર્ટ એટેક આવે છે, પણ ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, હું તો તારા હાથની કઠપૂતળી છું અને તારે મને જીવાડવો હોય તો જીવાડ, અને મને આ જ્ઞાનના ફેલાવવામાં જો મદદ કરવી હોય તો તું કર. તો અને એ પછી અમેરિકા પહોંચે છે શ્રીલા પ્રભુપાદ, અને અમેરિકા જાય છે. શરૂઆતમાં તો એવું થાય છે કે 1 વર્ષ સુધી તો એમને જેને કહેવાય ટોમ્કિન્સન પાર્ક કરીને બગીચામાં બેસી અને બસ એકલા જેને કહેવાય ને કે આ મહામંત્રનો જાપ કરે છે. એ પછી મહામંત્રની અસર કો, ભક્તિની અસર કો, તો એમની સાથે જેને કહેવાય કે બધા જોડાય છે, ધીરે ધીરે લોકો જોડાય છે, અને એ લોકોમાં પણ ઘણા એવા લોકો જોડાય છે કે જે ખરાબ આદતો વાળા હોય, નશામાં ધૂત હોય, એવા લોકો પણ જોડાય છે. પણ ધીરે ધીરે પ્રભુપાદ જે છે એમના હૃદયનું પરિવર્તન કરે છે આ ભક્તિ દ્વારા અને મહામંત્રના જાપ દ્વારા, અને એ હૃદય પરિવર્તન થયા પછી જ્યારે ધીરે ધીરે લોકો જોડાય છે એમની સાથે અને આખું સંગઠન રેડી થાય છે. અને એ પછી તો જેને કહેવાય કે 1965માં એ પ્રથમવાર ન્યુયોર્ક જાય છે, એટલે કે આવી રીતે અમેરિકા ની ધરતી ઉપર પગ મૂકે છે. અને એ પછી કહેવાય કે 12 વર્ષના ગાળામાં જ એટલી બધા મંદિરોની સ્થાપના કરે છે, ઇસ્કોન સંસ્થાની સ્થાપના કરે છે, અને ઇસ્કોન સંસ્થાની સ્થાપના કરીને એ પછી ધીરે ધીરે લોકો જોડાય છે, મંદિરોની સ્થાપના કરી. ઘણા એવા મંદિરો ઇસ્કોનના પણ અત્યારે ઘણા વિશ્વના ખૂણે ખૂણે મંદિરો આવેલા છે ઇસ્કોનના, અને ખૂબ સરસ આપણે ઇસ્કોન દ્વારા આપણે આ કોર્સને સમજવા માટે જઈ રહ્યા છીએ. તો આ રાધા ગોવિંદા ઇસ્કોન મેંગલુરુના આપણા ભગવાનની છબી છે, એમના ચરણોમાં આપણે વંદન કરીએ. તો આ જે છે ઇસ્કોન યુએસ નું વર્જિનિયાનું મંદિર છે, ખૂબ સુંદર મંદિર. એ પછી છે ભક્તિ દંત મનોર વોટફોર્ડનું યુકેનું મંદિર છે. ખૂબ સરસ બધા મંદિરોની સ્થાપના કરી. અને આ રીતે જેને કહેવાય કે આ યુક્રેન રશિયાનું આ જેને કહેવાય કે માહોલ છે કે યુક્રેન રશિયામાં તો એટલી બધી કૃષ્ણ ભાવનામૃત જે ફેલાયેલું છે આ સાયન્સ, કે લોકો જે છે એ એમને લોકો જેને કહેવાય ને કે આ ધાર્મિક કામ કોઈ કરવું હોય ને તો એમને આ આખા ગ્રાઉન્ડ એમને છે ને આ કરવા માટે આખા જેને કહેવાય કે કોઈ હોલ કે એની તો જરૂર નહીં, આખા ગ્રાઉન્ડ નક્કી કરવા પડે કે આ ધાર્મિક આ પ્રોગ્રામ કરવો હોય કોઈ, તો આ દ્રશ્ય જે છે એ ત્યાંનું છે. એ પછી આ છે આફ્રિકાનું મંદિર, ખૂબ સરસ મોટા ભક્તો જે બધા છે એ જ્ઞાન લઈ રહ્યા છે, દર્શન કરી રહ્યા છે. આ પછી આવે છે માયાપુર સેન્ટર જે છે, ખૂબ સરસ જેને કહેવાય કે માયાપુર સેન્ટર, માયાપુરનું સેન્ટર છે. એક મને ફોન આવી રહ્યો છે, સોરી ફોર ડિસ્ટર્બન્સ. તો માયાપુરનું આ જે સેન્ટર છે એ ઇસ્કોનનું મેઇન સેન્ટર કહેવાય છે, કેમ કે ચૈતન્ય મહાપ્રભુ જે છે એ ત્યાં જન્મ એમનો થયો હતો માયાપુરમાં, અને એટલા માટે થઈ અને માયાપુર જે છે મેઇન સેન્ટર કહેવાય છે ઇસ્કોનનું. અને ખૂબ સરસ હજી અત્યારે પણ જેને કહેવાય કે એનું બધું બાંધકામ ને બધું ચાલી રહ્યું છે. ખૂબ ટૂંકા સમયમાં આ જે મંદિર જે છે એ બહુ સરસ રીતે રેડી થઈ જશે, આપણે દર્શનનો લાભ પણ લઈ શકીશું. ખૂબ સરસ જેને કહેવાય કે અને દુનિયાનો મોટામાં મોટો ગુંબજ જે છે આ મંદિરનો થઈ રહ્યો છે. અને પ્રભુપાદે વિશ્વના ખૂણે ખૂણે જેને કહેવાય ને કે આ જેને કહેવાય કે સફર કરી અને આ ભક્તિનું સાયન્સ જે છે એ ફેલાવ્યું છે. 1965 થી લઈ અને 1977 સુધી એમને આ સાયન્સ ફેલાવેલું છે, ભક્તિનું સાયન્સ. આ ધરાતલ ઉપર રહ્યા ત્યાં સુધી જેને કહેવાય કે છેલ્લા ટાઈમ સુધી એમનું જીવન જે છે એ કૃષ્ણમય રહ્યું છે. તો આપણે આ ખૂબ સરસ ઇસ્કોન મેંગલુરુના ભગવાન રાધા ગોવિંદ એમના ચરણોમાં વંદન, બાજુમાં છે શ્રીલા પ્રભુપાદની છબી છે, એમના ચરણોમાં વંદન કરી અને આપણે આ કોર્સનો જેને કહેવાય કે ખૂબ સરસ એમના આશીર્વાદ મેળવી અને મને કહેવાની અને તમને સમજવાની શક્તિ આપે ભગવાન, એમના આશીર્વાદ લઈ અને આપણે આ કોર્સનો આજે શરૂઆત કરી રહ્યા છે ખૂબ સરસ રીતે. તો આ ભગવદ્ ગીતા જે છે એક મહાકાવ્ય ગ્રંથ જે આપણી બધી સમસ્યાઓના જવાબો આપે છે, અને દુનિયા ઘણા નેતાઓને પણ પ્રેરણાનું પુસ્તક રહ્યું છે. જે લોકો જે છે મહાત્મા ગાંધીના શબ્દો છે અને આલ્બર્ટ આઇન્સ્ટાઈનના શબ્દો છે, એમને પણ આ રીતે ભગવદ્ ગીતા ઉપર જેને કહેવાય ને કે ટિપ્પણીઓ લખેલી છે.
તો આ જે કોર્સ જે છે 18 દિવસનો કોર્સ, એનો 1 કલાકનો આપણો વર્ગ રહેશે. આજનો દિવસ જે છે એ થોડોક વધારે રહેશે, 15-20 મિનિટ થોડી વધારે લાગશે, કેમ કે આ બધું આપણે સમજવું જોઈએ કે આપણે કયા કોર્સ દ્વારા આપણે આ જ્ઞાન લઈ રહ્યા છીએ, ક્યાંથી જ્ઞાન આવેલું છે, એ બધું સમજવું જરૂરી છે. તો 1 કલાકનો વર્ગ રહેશે, 1 દિવસનું 1 પ્રકરણ રહેશે, એટલે કે 1 અધ્યાય રહેશે, અને દરેક પ્રકરણના મુખ્ય પાસાઓને કવર કરવાના રહેશે. હવે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એ આપણે એને પ્રોપર સમજવી હોય ને તો 1-1.5 વર્ષ, આમ તો જોઈએ ને તો જીવન ઓછા પડે ભગવદ્ ગીતાને સમજવા માટે, પણ આપણે અહીંયા મુખ્ય પાસાઓને કવર કરીશું અને મુખ્ય હેતુઓને આપણે કવર કરીશું, કે જે મેઇન થીમ લેવાનો છે આપણે ભગવદ્ ગીતામાંથી, એને આપણે સમજીશું. એ પછી વર્ગ પછી તમારા કોઈ ક્વેશ્ચન આન્સર હોય તો એ પણ આપણે લઈશું, અને આપણે દૈનિક ક્વિઝ જે છે એ ગ્રુપ ઉપર આવશે તમારા, અને તમારે કંઈ બી પ્રોબ્લેમ હોય તો તમે એડમિનને ક્વેશ્ચન કે કરી શકે છો, અને એ પછી આપણે ક્લાસ પૂરો થાય એ પછી પણ આપણે ક્વેશ્ચન આન્સર, તમારી ક્વાયરીઝ હોય તો એ પણ આપણે ફૂલફિલ કરી શકીશું. તો આ રીતે જેને કહેવાય કે મૂંઝાવાની જરૂર નથી. અમે તમારી હેલ્પ માટે જેને કહેવાય કે એડમિન ને બધા જ ઉપલબ્ધ હોઈશું. તો ખૂબ સરસ રીતે આપણે આ કોર્સને, આ જ્ઞાનની ગંગાને આપણે પીવાનો પ્રયત્ન કરીશું. તો તમારી પાસે જો ભગવદ્ ગીતા હોય ન હોય તો તમે ઓનલાઈન પણ મંગાવી શકો છો. આ રીતે જે 2 બુક્સ, 3 બુક્સનો સેટ આવે છે, એની સાથે જપમાળા પણ આવે છે, ગૌમુખી પણ આવે છે, તો તમે ઓનલાઈન પણ મંગાવી શકો છો. એ છતાં પણ જો તમારી આજુબાજુમાં ઇસ્કોન મંદિર હોય તો એની ઓફિસમાંથી પણ ભગવદ્ ગીતા અને બીજા પુસ્તકો પણ ઇસ્કોનના મળી રહે છે, પ્રભુપાદના પુસ્તકો. તો આ રીતે તમે મંગાવી પણ શકો છો અને લઈ પણ શકો છો. આ ચરણોમાં વંદન ભગવાનના ખૂબ સરસ રીતે. એ પછી આપણે વોટ્સએપની આચાર સંહિતાને થોડું ફોલો કરવાની, આપણે જેને કહેવાય ને કે ફોલો કરીશું. આપણે વોટ્સએપ ગ્રુપમાં કોઈ બીજા મેસેજ ન જાય એનું ખૂબ ધ્યાન રાખીશું, કેમ કે આપણે આધ્યાત્મિક જ્ઞાન લેવા જઈ રહ્યા છીએ, અને થોડી વોટ્સએપની આચાર સંહિતાને આપણે ફોલો કરીશું. તો શિક્ષકો અને એડમિનનો પરિચય, તો હું મારો પરિચય આપું તમને બધાને. તો હું એક જેને કહેવાય કે લવિંગ હસબન્ડની વાઈફ અને 2 દીકરીઓની મમ્મી છું, અને હું ઇસ્કોન સાથે જોડાયેલી છું ઘણા વખતથી, અને આ કૃષ્ણ પ્રેમી હોમ મેકર છું હું, અને ઇસ્કોન સાથે ઘણા વખતથી જોડાયેલી છું, અને ઇસ્કોન જેને કહેવાય ને કે કૃષ્ણ મારા જીવનમાં હું આ ભગવદ્ ગીતાને પણ ઉતારવાનો ટ્રાય કરી રહી છું, અને કૃષ્ણની ભક્ત બનવાની ટ્રાય કરી રહી છું. તો આજથી 18 દિવસ સુધી હું તમારી સાથે જોડાયેલી રહીશ. હરે કૃષ્ણ બધાને. અને આપણે એડમિનનો પણ એક પરિચય લઈએ. આપણે આપણા જિજ્ઞેશ દરબાર પ્રભુ જે છે આપણા એડમિન છે, અને ખૂબ સરસ રીતે સેવા આપવા માટે થઈ અને આપણી સાથે જોડાયેલા છે. હરે કૃષ્ણ જિજ્ઞેશ પ્રભુ. હરે કૃષ્ણ. મારો પરિચય આપું તો મારું નામ જિજ્ઞેશ દરબાર છે, અને હું લાસ્ટ ફેબ્રુઆરીથી ક્લાસમાં લેવલ 1 ચાલુ કર્યું હતું. લેવલ 2 કન્ટિન્યુ છે મારું, અને લેવલ 4 પણ કન્ટિન્યુ છે. ખૂબ જ લાઈફ ચેન્જિંગ એક્સપિરિયન્સ છે. તમે બધા કે 6 સુધી જોઈન થયેલા રહે, અને કંઈ પણ ઇસ્યુ હોય તો મારો નંબર હું નાખું છું ક્વિઝમાં કે એનો ચેટ બોક્સમાં નાખું છું, અને વોટ્સઅપમાં પણ છે, તો કોઈ પણ ટાઈમે તમે કોન્ટેક્ટ કરી શકો જી. થેન્ક યુ પ્રભુ. તો હરે કૃષ્ણ માતાજી. વંદિતા માતા પણ અવેલેબલ છે અત્યારે. હવે એમને પણ કોર્સ બનાવીને એમનો પણ પરિચય આપી દેજો, કેમ કે કોર્સમાં રહેશે કાયમ માટે હવે. જી જી. તો જલ્પા જોશી માતાજી અને વંદિતા માતાજી પણ આપણી સાથે જોડાયેલા છે, અને કો-હોસ્ટની સેવા માટે ખૂબ સરસ સેવા આપી રહ્યા છે. બધા વોલેન્ટિયર્સ પણ, અને નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યા છે. આપણા એડમિન છે, આપણા કો-હોસ્ટ છે, ટીચર્સ, બધા જેને કહેવાય ને નિસ્વાર્થ ભાવે આ કોર્સમાં જોડાયેલા છે, અને બધા સેવા આપી રહ્યા છે. હરે કૃષ્ણ. જલ્પા જોશી માતાજી, હરે કૃષ્ણ. તમારો પરિચય આપશો? જી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હું ડોક્ટર વંદિતા છું. મેં લેવલ 1 લગભગ 3 વખત કરેલું છે, અને અત્યારે લેવલ 2 ના ક્લાસીસમાં જોઈન છું, અને મને એકદમ લાઈફ ચેન્જિંગ એક્સપિરિયન્સ આનાથી મળેલો છે. એટલે હું ઈચ્છું છું કે મારી વધારે ને વધારે સેવા આમાં આપી શકું. ખૂબ સરસ માતાજી, થેન્ક યુ.
યસ, વંદિતા માતાજી બોલી રહ્યા હતા. વંદિતા માતાજી એમનો પરિચય આપ્યો અને આપણી સાથે કો-હોસ્ટ તરીકે જોડાયેલા રહેશે 18 દિવસ. અને જલ્પા, યસ માતાજી, જલ્પા જોશી માતાજી હવે બોલી રહ્યા છે. યસ, હરે કૃષ્ણ માતાજી. મને આ કોર્સની લિંક ફેબ્રુઆરીમાં મળી હતી અને બસ ત્યારથી હું જોઈન છું અને ઘણું બધું સારું એવું જીવનમાં પરિવર્તન આવ્યું છે મારા જીવનમાં અને બહુ સારા એવા અનુભવો થયા છે. હજુ તમે બધા 18 દિવસ રહેજો સાથે તો તમને પણ સારા એવા અનુભવ થશે અને કૃષ્ણ ભગવાન પ્રત્યે આમ નજીક જવા માટેનો તમને બેસ્ટ રસ્તો છે. જે ગીતા સમજો અને ભગવાનની વિશે થોડુંક વધારે જ્ઞાન મળશે અને આગળ વધો અને બસ આવી રીતે જોઈન બધા સાથે રહેજો તો મજા આવશે. સરસ માતાજી, ખૂબ સરસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો 450 થી 500 વોલેન્ટિયર્સ કામ કરી રહ્યા છે. અમરીશ પ્રભુ, તમારો બી પરિચય આપજો પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. આમ તો 18 દિવસ હું આ ગ્રુપમાં લગભગ નહીં રહી શકું, પણ જ્યારે જરૂર પડશે ત્યારે હું અવેલેબલ રહીશ. જી પ્રભુ. હું સવારે 8 વાગે અને રાત્રે 8 વાગે, ઇવન સવારે 7 વાગે ભાગવતમમાં એઝ અ એડમિન અને કોહોસ્ટની સેવા આપું છું. હું લગભગ ઓક્ટોબર થી ઇસ્કોનના ગ્રુપ સાથે જોડાયેલો છું. જી. 3 વખત તો લેવલ 1 કરેલા છે અને લેવલ 3 સુધી પણ પહોંચેલો છું અત્યારે. ખૂબ સરસ પ્રભુ. યસ, થેન્ક યુ પ્રભુ. તો અને જ્યારે પણ કંઈ પણ જરૂર હોય કે કંઈ પણ માહિતી જોઈતી હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. હું પણ ચેટ બોક્સમાં નંબર મારો આપી રાખું છું. બરાબર? જી પ્રભુ. કેમ કે હું તમારા વોટ્સએપ ગ્રુપમાં નથી અત્યારે. જી પ્રભુ. યસ, હરે યસ. કૃષ્ણ. બહુ કોશિશ કરશે બધા એડમિન અને કો-હોસ્ટ આપણી તમને હેલ્પ કરવા માટેની. તો જરા પણ મૂંઝાવાની જરૂર નથી અને આપણે 18 દિવસ સુધી જોડાયેલા રહીશું અને ધીરે ધીરે આપણા પ્રોબ્લેમ સોલ્વ, કદાચ કોઈને ક્વિઝમાં પણ પ્રોબ્લેમ આવશે કે કાંઈ પણ હશે તો આપણે આ ક્વિઝને પણ સોલ્વ કરવાની પણ કોશિશ કરીશું. તો જોડાયેલા રહેજો. કોઈ પણ રીતે મૂંઝાવાની જરૂર નથી. અમે તમારી હેલ્પ કરવા માટે હંમેશા તત્પર રહીશું. તો તમારા બધાનો જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આપણે આગળ જઈએ. ક્લાસના અંતે આપણા જિગ્નેશ દરબાર પ્રભુ જે છે એડમિન, એ ક્વિઝ વિશે થોડું સમજાવશે કે કેવી રીતે કરવાનું છે. તો બધા જોડાયેલા રહેજો. આજે થોડુંક જેને કહેવાય ને કે માહિતી આ કોર્સ વિશે અને આપણો અધ્યાય 1 લેવાનું છે એટલે આપણે થોડોક ટાઈમ થોડો વધારે જશે. તો એના માટે તમારી માફી ચાહું છું. તો આજે બધા જોડાવાની કોશિશ કરજો. આજના દિવસે થોડોક ટાઈમ વધારે જશે. હરે કૃષ્ણ. જી વંદિતા માતાજી. માતાજી એમને કોહોસ્ટ બનાવજો. કોહોસ્ટ જી જી, ઓકે. તો હું જરાક થોડો આપણે ટાઈમ જોઈએ, આગળ હું કરતી રહીશ થોડું બધું. ઓકે. તો ઝૂમ ક્લાસ જે છે એ આપણે ઝૂમ ક્લાસમાંના કરિક્યુલમને પણ આપણે થોડાક ફોલો કરવાની કોશિશ કરીશું. આપણે આ રીતે જેને કહેવાય કે સુતા નહીં પણ આ રીતે બેસી અને આપણું પોસ્ચર જે છે એ પણ આપણે જેને કહેવાય કે સારી રીતે આપણે સ્ટ્રક્ચરને પણ આપણે આ રીતે કરીને જો આ બેસીને પછી આ જ્ઞાન લઈશું તો આપણા જ્ઞાન જે છે આત્મસાત થવામાં આપણને બહુ જેને કહેવાય ને કે સારું રહેશે. અને આ આપણે આ આધ્યાત્મિક જ્ઞાન લઈ જવા માટે લઈ રહ્યા છીએ તો એના માટે આ પોસ્ચર ખૂબ જરૂરી છે. આવી રીતે સુતા નહીં પણ આપણે જેને કહેવાય કે વ્યવસ્થિત સરસ બેસીને જો આ જ્ઞાન લઈએ છીએ તો આપણા જીવનમાં ઉતારવા, આત્મસાત કરવામાં આ ખૂબ લાભદાયી થાય છે. તો આ રીતે ખૂબ જરૂરી છે આ રીતે. અને ક્વાયરીઝ અને હેલ્પ માટે ઓલવેઝ અમે તમારી તત્પર રહીશું. અને આ બધી વેબસાઇટ ને બધું પણ આપેલું છે આપણને. ડોનેશન લિંકમાં જે છે ડોનેશન લિંક, તો ખાસ એ જરૂરી માહિતી આપવાની છે કે ઇસ્કોન મેંગલુરુ પરિવાર તરફથી જેને કહેવાય કે ડોનેશન માટે કોઈ પર્સનલ મેસેજ કરવામાં આવતા નથી. તો તમારે જેને કહેવાય કે કેરફુલ રહેવાની જરૂર છે. આવો કોઈ તમને પર્સનલ મેસેજ, કેમ કે આટલું મોટું નેટવર્ક ચાલી રહ્યું છે આ કોર્સ માટે, તો જેને કહેવાય કે ઘણીવાર આ ફ્રોડ પણ આમાં ચાલી રહ્યા હોય છે. તો ઘણા એવા એક્સપિરિયન્સ પણ થયેલા છે. એટલે આ ખાસ માહિતી આપવામાં આવે છે કે આ ડોનેશન માટે કોઈ પણ પર્સનલ મેસેજ કરવામાં આવતો નથી આ મંદિર તરફથી.
કોઈને પણ પર્સનલ મેસેજ કરવામાં આવતો નથી. અને સપોઝ ભગવદ્ ગીતાને તમને જાણી અને પછી આ કરવામાં તમને કદાચ ઈચ્છા પણ થાય કે ડોનેશન કરવું છે કે કોઈ પણ રીતે આપણે મંદિરને મદદ કરવી છે, તો એના માટે થઈ અને આપણે ગ્રુપમાં આ લિંક જે છે ફોરવર્ડ કરવામાં આવતી હોય છે, નાનામાં નાની સેવાથી લઈ અને મોટી સેવામાં, અને આ રીતે લિંક ફોરવર્ડ કરવામાં આવે છે. તો એ લિંક ઉપર જઈ અને તમે કરી શકો છો, પરંતુ કોઈ પર્સનલ મેસેજ કરવામાં આવતો નથી. અને આટલું મોટું નેટવર્ક ચાલી રહ્યું હોય છે, તો આપણે જેને કહેવાય કે આપણે સમજી શકીએ છીએ કે આ ઝૂમ ઓથોરિટીને પણ આ મંદિર જે છે એમના પ્રમુખ આ નામાનિષ્ઠા પ્રભુ, આપણે એમનો આગળ જોઈશું, ઇન્ટ્રો પણ આપણે લઈશું એમનો. તો એમના દ્વારા પણ જેને કહેવાય ને કે ફંડ ચૂકવાતું હોય છે ઝૂમ ઓથોરિટીને પણ આપણા માટે આ કોર્સ જે છે કે ફ્રી રાખવામાં આવ્યો છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ આ કોર્સને આપણે ફ્રી રાખવામાં આવ્યો છે. કેટલું સરસ! આવા ભક્તો હોય એમની દયા આપણા ઉપર કેટલી, જેને કહેવાય ને કે કૃષ્ણની દયા જે છે ને, ભગવાનની કૃપા છે, આવા ભક્તો દ્વારા આપણી પાસે આવતી હોય છે. તો આવા ભક્તો જે છે એમને આ કોર્સ લઈને આવ્યા છે આપણા માટે, અને આ જ્ઞાનની ગંગાને આપણે ખૂબ જરૂરથી પીવાનો પ્રયત્ન કરીશું સારી રીતે. તો આ રીતે આપણે આ યુટ્યુબ અને ફેસબુક ઉપર પણ આ કોર્સની માહિતી, અને આ યુટ્યુબ ચેનલને પણ આપણે સબસ્ક્રાઇબ બી કરજો. એના ઉપર આપણે ખૂબ સરસ રીતે બધી માહિતી આપવામાં આવે છે. મંદિરના પ્રોગ્રામો પણ ની માહિતી પણ બધી આપવામાં આવે છે. તો આ રીતે જરૂરથી લાભ લેજો બધા. અને આ આપણે લિંક વિશે જોઈ ગયા. તો આપણે એક આ જેને કહેવાય ને કે આધ્યાત્મિક જ્ઞાન લેવા જઈ રહ્યા છીએ, તો એમાં આપણે જીવનમાં ભૌતિક આપણા જે જીવનમાં આપણે સંસારમાં રહીએ છીએ, તો એવા ઘણા આપણે કોઈ કામ આપણે કરવું હોય દ્રઢતાથી, તો આપણે કેવું કે સંકલ્પ, ડિસિઝન લેવું પડે છે, એક સંકલ્પ લેવો પડે છે. તો આજે આપણે આ આધ્યાત્મિક જ્ઞાન લઈ રહ્યા છીએ, તો એના માટે એક આપણે સંકલ્પ લેવાનો છે. નાનકડો એક સંકલ્પ છે, તો એના દ્વારા આપણે જેને કહેવાય કે ભગવાનની કૃપા, અને આપણે ભક્ત જો એક ડગલું આપણે આગળ વધીએ છીએ ને, તો ભગવાન જે છે 10 ડગલા આપણી આગળ આવે છે આપણને કૃપા આપવા માટે. તો આ ખૂબ જરૂરી છે. તો આપણે સંકલ્પ લઈશું, તો આપણે જેને કહેવાય ને કે બધાને અનમ્યુટ કરીશું તો થોડો કેઓસ થઈ જશે. તો આ હું સંકલ્પ બોલીશ અને આપણા જે કો હોસ્ટ છે એ બધા આપણા મારી પાછળ રિપીટ કરશે. હરે કૃષ્ણ. હું ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાનો છું. હું શ્રી રાધા ગોવિંદા અને શ્રીલ પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ બધાને. તો આ સંકલ્પ દ્વારા આપણે આ કોર્સને સમજવાની સંકલ્પ લઈએ છીએ, તો આપણામાં જેને કહેવાય ને કે થોડી દ્રઢતા આવે છે કે ભાઈ આપણે 18 દિવસ સુધી જોડાયેલા રહીશું. અને એ પછી તમે 18 દિવસની જો ક્વિઝ આપશો, તો આ રીતે સર્ટિફિકેટ મળતું હોય છે. આપણે ઘણીવાર આપણા જીવનમાં આપણે એવા સર્ટિફિકેટો અચીવ કર્યા હશે, પણ આ આધ્યાત્મિક જ્ઞાનમાં પણ આપણે સર્ટિફિકેટ લેવું એ પણ એક જેને કહેવાય ને કે એક મહત્વ જે છે એનું, એ ખૂબ આપણને ભગવાનની કૃપા, આપણે ભગવદ્ ગીતાને સમજવા માટેની એક કૃપા થઈ ભગવાનની. અને આ રીતે આપણે ખૂબ સરસ સર્ટિફિકેટ લેવું જોઈએ. તો આ રીતે આપણને સર્ટિફિકેટ આપવામાં આવશે. 18 ફીસ પૂરી કરશો એટલે આ સર્ટિફિકેટ છે એ તમારું ખુલી જશે. અને આ રીતે આપણે કોર્સને આગળ સમજતા જઈશું ધીરે ધીરે, અને આ જ્ઞાનને આપણે લેતા જઈશું. અને આ કોઈ જેને કહેવાય ને કે આ કોર્સમાં કોઈ રિસ્ટ્રિક્શન રાખવામાં આવ્યા નથી. તમે આરામથી, અત્યારે તો આજકાલ ગરમી કેટલી છે, તમારા ઘરમાં બેસી અને એસી ચાલુ કરીને પણ કદાચ ઘણા લોકો સાંભળી રહ્યા હશે અને જ્ઞાનને લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કેટલા સરસ ભગવાને આપણી ઉપર કૃપા કરી છે કે ઘરે બેઠા આ જ્ઞાન ગંગા આવી છે અને એને આપણે લેવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
તો આપણે હું એક ફાઇલ શેર કરીશ, આપણે ધીરે ધીરે આગળ જશું. હરે કૃષ્ણ બધાને. અધ્યાય 1 આજે શરૂ કરવાનો છે. હરે કૃષ્ણ. તો બધા ભગવદ ગીતાનો અર્થ શું, ભગવદ ગીતા એટલે શું, એનું જ્ઞાન જે ભગવાને આપ્યું એ અર્જુનને શેના માટે આપ્યું? હરે કૃષ્ણ. જે ચેટબોક્સમાં લખી શકતા હોય એ લખો, જે અનમ્યુટ કરીને બોલી શકતા હોય એ બોલી પણ શકે છે. હરે કૃષ્ણ. આપણે આ કોર્સ વિશે માહિતી લીધી, આપણે આ આચાર્ય જે પ્રભુપાદ જે છે એમના વિશે પણ આપણે જાણ્યું. હરે કૃષ્ણ. હવે આપણે ભગવદ ગીતા ઉપર આપણે જઈએ. ભગવદ ગીતાનું જ્ઞાન આપણે શેના માટે લઈ રહ્યા છીએ? હરે કૃષ્ણ. અને અર્જુનને ભગવાને શેના માટે આપ્યું? હરે કૃષ્ણ. જિજ્ઞેશ પ્રભુ બધા અનમ્યુટ છે ને? હરે કૃષ્ણ. જે અનમ્યુટ કરીને બોલી શકતા હોય, ભગવાને ભગવદ ગીતાનું જ્ઞાન શેના માટે આપ્યું અર્જુનને? ભગવદ ગીતાનો મીનિંગ શું? હરે કૃષ્ણ. યસ, બોલો બોલો. હરે કૃષ્ણ. ચેટમાં આવે છે, બધાને જોતા રહેજો. જલ્પા માતાજી. ભગવાને અર્જુનને સંબોધીને કહ્યું, પણ જે ભગવાને જ્ઞાન આપ્યું એ એમને ખબર હતી કે આખી દુનિયાને આ જ્ઞાનની જરૂર છે, માટે આ જ્ઞાન શ્રી પ્રભુ શ્રી કૃષ્ણએ અર્જુનને સંબોધીને કહ્યું. ખરેખર તો અર્જુનને સંબોધવા માટે જ કહ્યું હતું, પણ એ આપણા માટે પણ એમને ખબર હતી કે આ મારા યુગમાં આ જ્ઞાન કામ આવવાનું છે. યસ, ખૂબ સરસ. કોણ બોલો છો પ્રભુ? હું મનીષ બોલું છું. યસ, ખૂબ સરસ મનીષ પ્રભુ. ચેટબોક્સમાં પણ હેતલ માતાજીએ પણ લખ્યું છે, તૃપ્તિ માતાજી, એ પછી જીવવાની રીત શીખવાડી ભગવાને, હેતલ માતાજીએ લખ્યું છે. યસ, ખ્યાતિ માતાજી લખે છે અર્જુને આપણે ચાહીએ જીવનમાં. ખૂબ સરસ. બધા ભગવાન અર્જુન સાચો માર્ગ બતાવે છે ભગવાન અર્જુનને. ખૂબ સરસ. યસ યસ, બોલો બોલો. હું જવાહર ભટ્ટ. યસ, બોલો પ્રભુ. જી. કૃષ્ણ ભગવાનના જીવનમાં એમણે કોઈ પણ મર્યાદાઓ રાખી નહોતી. સમય પ્રમાણે, સંજોગો પ્રમાણે એમણે પોતાના નિયમ પ્રમાણે કે પોતાની સમજણ પ્રમાણે સમસ્યાઓનો ઉકેલ લાવવાની કોશિશ કરી હતી. યસ, ખૂબ સરસ પ્રભુ. યસ, ખૂબ સરસ. સમસ્યાનો ઉકેલ લાવવાની કાયમ કોશિશ કરી છે. સૌને શિખામણ પણ એ આપી છે કે હંમેશા સંજોગો પ્રમાણે ચાલો અને સંજોગો પ્રમાણે સમસ્યાનો ઉકેલ લાવતા શીખો. યસ, ખૂબ સરસ પ્રભુ. યસ. તો હરે કૃષ્ણ. જાગૃત આથી બોલું છું. સંસારમાં સાથે રહીને પ્રભુની નજીક જઈ અને આત્મ સાક્ષાત્કાર કેવી રીતે મેળવવો, સંસારની સાથે સાથે કર્મ નિભાવીને, એ ભગવદ ગીતા શીખવે છે. ખૂબ સરસ, ખૂબ સરસ. ઓકે, ચેટ બોક્સમાં કોઈ કંઈ લખ્યું હોય તો કહી શકજો. જલ્પા માતાજી, જિગ્નેશ પ્રભુ. થોડું ફાસ્ટ જજો પ્લીઝ, કેમ કે 4:30 થઈ ગયા છે. પ્રભુજી લખ્યું છે, જીવનના દરેક પ્રોબ્લેમનો હલ બતાવે છે. પાયલ માતાજી લખે છે, ભગવાન શ્રી કૃષ્ણ જીવન જીવતા શીખવે છે. પછી ખ્યાતિ માતાજી લખ્યું છે, કૃષ્ણ ભગવાન દરેક પ્રશ્નના જવાબ આપે છે અને 5000 વર્ષ પહેલા બતાવ્યું હતું આજ પ્રમાણે. અને પછી કંઈક 101 સેમાય છે, નામ નથી. સત્ય કોઈ દિવસ ટકતું નથી ને હંમેશા સત્યનો વિજય થાય છે. હિના માતાજી લખે છે, તો દૂર ઓર અને ડેડ એન્ડ નોટ વેઇટ ફોર રિવર્ડ. ખ્યાતિ માતાજી લખે છે. યસ, આપણે બધાના જવાબો બધાએ સરસ રીતે આન્સર કર્યો. હું જોઈ રહી છું અહીંયા ચેટમાં પણ બધાનું લખેલું જે છે. આપણે બધાના જે ઓપિનિયન છે આપણે લઈ નહીં શકીશું, કેમ કે આપણે ક્લાસને પણ જેને કહેવાય ને કે ટાઈમસર પૂરો કરવાની પણ એક જેને આપણી પાસે એક ઓલી મર્યાદા છે. તો એના માટે પણ ખૂબ ખૂબ તમારો જેને કહેવાય ને કે ઓપિનિયન જે છે તમે બધા આ રીતે ખૂબ સરસ રીતે આપી રહ્યા છો, એના માટે પણ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આપણે ભગવદ ગીતા જે છે એ ભગવાને જ્ઞાન કેમ આપ્યું? તો ભગવદ ગીતા આપણને પ્રેક્ટિકલ લાઈફમાં આપણે જીવનમાં ઉતારવાની છે.
એને એ ભગવાન છે આ ધરાતલ ઉપરથી જ્યારે યુદ્ધ પૂરું થયા પછી એમના ધામ પરત જવાના હતા. એમનું ધામ ક્યાં છે, ભગવાન ક્યાં રહે છે, ભગવાન કોને કહેવાય, આપણે બધું ધીરે ધીરે અધ્યાયોમાં સમજીશું. તો આ ભગવાન આ ધરાતલ ઉપરથી જવાના હતા અને આપણા માટે આ ભગવાને આ ભગવાનનો લવ લેટર છે, પ્રેમ પત્ર છે આ. તો ખૂબ સરસ રીતે આપણા માટે છોડીને ગયા કે આપણે જીવનને સુધારી શકીએ, આપણે જીવનમાં ઉતારી શકીએ અને આપણે જીવન કેવી રીતે જીવવું અને ભગવાનને કેવી રીતે પ્રાપ્ત કરવા એ આપણને આ ભગવાન શીખવાડે છે. ભગવાન જીવતા પણ શીખવાડે છે અને આગળ આપણને જોઈશું આપણે આ અધ્યાયોમાં કે આપણને મૃત્યુને પણ કેવી રીતે સુધારો ને એ પણ ભગવાન ખૂબ સરસ રીતે સમજાવશે. આ કોઈ સમજાવતું નથી પણ આ ભગવાન સમજાવશે આપણને. તો જેને કહેવાય ને કે ખૂબ સરસ ભગવાને જ્ઞાન આપ્યું અને આ ભગવાને જ્ઞાન પહેલા પણ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન અર્જુનને જ આપ્યું એવું નથી. ભગવાને પહેલા પણ આ જ્ઞાનને આપેલું છે. આપણે કોને આપ્યું છે, કેવી રીતે આપ્યું છે એ બધું ટાઈમલાઈન પણ સરસ રીતે સમજીશું. તો ખૂબ જેને કહેવાય ને કે જોડાયેલા રહેજો તમે બધા. તો ભગવાન આગળ અધ્યાયમાં આપણને ધીરે ધીરે સમજાવતા રહેશે. તો જ્ઞાન વિજ્ઞાન ભગવાન આગળ કહે છે એક અધ્યાયમાં, જ્ઞાન વિજ્ઞાન સહિતમ સજ્ઞાત્વા મોક્ષ્યસે શુભાત. તો આપણને થાય જ્ઞાન એટલે શું અને વિજ્ઞાન એટલે શું. તો જ્ઞાન એટલે જેને કહેવાય કે વ્યવહારિક જીવનમાં એનો ઉપયોગ કરી શકીએ તો એને વિજ્ઞાન કહેવાય. તો ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈએ, પ્રેક્ટિકલ લાઈફમાં આપણે ઉતારી શકીએ એવું આ જ્ઞાન છે. નહીં તો શું થાય કે ભાઈ આપણે સ્ટેશને ગયા, એરપોર્ટ ઉપર ગયા, ટિકિટ લીધી અને આપણે ટ્રેનમાં બેઠા નહીં અથવા તો ફ્લાઇટમાં બેઠા નહીં એવી હાલત થાય, એટલે કે આપણા પૈસા વેસ્ટ ગયા કહેવાય. એટલે એવી રીતે આપણે સમજી શકીએ. તો આ કૃષ્ણ જ્ઞાન આપે છે. એનું એક કારણ છે કે ભાઈ જે જ્ઞાન છે એ સ્થળ, સમય, કાળ, પરિસ્થિતિને જેને કહેવાય ને કે એની પરે છે, એનાથી ઉપર છે. એ આપણે આ ભગવદ્ ગીતામાં આપણે સમજવાનું છે. 5000 વર્ષ પહેલા અર્જુનને પણ કામ લાગ્યું, આપણને અત્યારે પણ કામ લાગે છે અને આપણે અત્યારે પણ આની ચર્ચા કરવા માટે ભેગા થયેલા છીએ અને હજી આવનારી અનેક પેઢીઓ આ જ્ઞાન જે છે એ લેશે. તો જેને કહેવાય ને કે અનેક પેઢીઓ હજી પણ આવનારી જ્ઞાન આ લેતા રહેશે અને આ રીતે ઘણાને એમ થાય કે ભાઈ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવાનું અને ભગવાનનું કામ કરવાનું એ બધું જેને કહેવાય ને કે ભાઈ બુઢાપાનું કામ છે. ઘણા આપણો અત્યારનો સમાજનો ઢાંચો, સમાજનું જે અત્યારની વ્યવસ્થા જે છે એમાં ઘણીવાર આપણને ઘણા એવા કહેવાવાળા મળે છે કે ભાઈ આ તો બધું બુઢાપાનું કામ છે. તમે કદાચ રજીસ્ટ્રેશન કરાવ્યું હશે તો કોઈ એવું કંઈ કહેવા મળ્યું હશે કે તમે હા ભગવદ્ ગીતાના ક્લાસમાં ભાઈ અત્યારથી શું જરૂર છે, આ તો હવે પછી કરવાનું, ભાઈ મોજ મજા કરો ને ભાઈ જીવી લ્યો ને. આ બધું તો બહુ આવા કહેવાવાળા પણ ઘણા મળતા હોય છે. તો આપણે પરસેવો પાડવાનો છે, ફેમિલીને સાચવવાનું છે, કેટલા બધા કામ છે ભાઈ. આ બધામાં જ્ઞાન લેવાનું ને અત્યારથી કાંઈ નહીં ભાઈ, પછી રિટાયર્ડ થઈશું એટલે આપણે આ બધું કરશું. તો એવું ઘણું કહેવાવાળા આવા મળે છે આપણને અત્યારના. પણ ના, એવું નથી. ભગવાને અર્જુનને કાંઈ છોડવાનું, ભગવાન પોતે ગૃહસ્થ હતા અને અર્જુન પણ ગૃહસ્થ હતા અને ભગવાને અર્જુનને પણ કાંઈ છોડવાનું કીધું નથી. આપણને એવી રીતે આપણે જેને કહેવાય ને કે આપણે આ સંસાર રૂપી યુદ્ધ લડી રહ્યા છીએ અને અર્જુનને પણ જેને કહેવાય કે ભગવાને વારે વારે જેને કહેવાય ને કે એમનું મોરલ હાઈ કરી અને યુદ્ધ લડવા માટે તૈયાર કર્યા છે. જ્યારે અભિમન્યુ હણાયો, એમનો પુત્ર અર્જુનનો પુત્ર અભિમન્યુ જ્યારે હણાયો ત્યારે પણ બીજા દિવસે ભગવાને અર્જુનને એવી રીતે તૈયાર કર્યો છે યુદ્ધ લડવા માટે. તો ભગવાને અર્જુનને કાંઈ છોડવાનું કીધું નથી. અર્જુન પણ ગૃહસ્થ હતા, ભગવાન પણ ગૃહસ્થ હતા અને ભગવાને આપણને પણ આ જ્ઞાન દ્વારા કહ્યું છે કે તું તારી નિયત ડ્યુટીમાં રહી અને તું મારી પાસે આવો અને મને મારી ભક્તિમાં આ જેને કહેવાય ને કે આ સાયન્સ, આ ભગવાનનું આ જ્ઞાન લેવાનું છે આપણે અને આ ભગવદ્ ગીતાને જીવનમાં ઉતારવાની છે. તો આ રીતે ખૂબ જરૂરી છે કે ભગવદ્ ગીતામાં ભગવાને શું કહ્યું છે આપણે એ સમજ્યા વગર જો આપણે જેને કહેવાય કે એ તો આપણું અજ્ઞાન કહેવાય. તો અને એક હજી બીજો ક્વેશ્ચન છે કે ભાઈ અર્જુનને ભગવાને યુદ્ધના મેદાનમાં જ કેમ ભગવદ્ ગીતાને કહી, એનું કારણ શું? હરે કૃષ્ણ, કોણ કહેશે? બસ ભગવદ્ ગીતાને નહીં તો ભગવાને કોઈ ગાર્ડનમાં કે સરસ આમ જેને કહેવાય ને કોઈ સરસ નેચર આપણે એવી સરસ જગ્યાએ બેસીને પણ ભગવાન અર્જુનને જ્ઞાન આપી શકતા હતા. ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવું હોત તો. પણ યુદ્ધના મેદાનમાં જ કેમ ભગવાને ચૂઝ કર્યું કે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવું છે? હરે કૃષ્ણ, કોણ કહેશે? હરે કૃષ્ણ. ચેટ બોક્સમાં પણ લખી શકો, અનમ્યુટ કરીને બોલી પણ શકો છો. હરે કૃષ્ણ. કોણ કહેશે?
અર્જુન જ્યારે મોહમાં આવી ગયો, સામેના પક્ષમાં પિતામહ, દાદા અને ગુરુજીઓને જોઈને એને મોહ લાગી ગયો, તેથી તે એકદમ નર્વસ થઈ ગયો અને બેસી ગયો. એટલે ભગવાન સંભળાતું નથી મારું. બરાબર, ના સંભળાય છે માતાજી. યસ, બીજું કોઈને કેવું છે કઈ? એટલે હરે ભગવાન કૃષ્ણ. એટલે ભગવાન તેને કીધું કે આ તો તારે મારેલા ને મારવાના છે, એટલે તું ઊભું થા. એટલે ઊભું થવા ભગવાન એને. ઓકે, બીજા કોઈને હજી કઈ કેવું છે? હેન્ડ રેઝ કરો. હરે કૃષ્ણ. કર્મથી ભાગતો તો અર્જુન યુદ્ધના સમયમાં મોહ થયો, એટલે કર્મથી ભાગતો તો, કર્મથી ભાગવું ના જોઈએ, એટલે ભગવદ ગીતા કહેવામાં આવી. યસ, કોણ બોલો છો પ્રભુ? જાગૃતભાઈ, ગાંધીનગર. ઓકે, ખ્યાતિ માતાજીનો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ. ખ્યાતિ માતાજી, તમારે કંઈ કેવું છે? હા, એટલે મારા એના મતે એવું છે કે જ્યારે આપણી સામે બંને વસ્તુઓ હોય, એટલે કે કર્મ કે ધર્મ, આપણે શું લેવું, આપણે કઈ વસ્તુએ કયા માર્ગે જવું, જ્યારે એ બંને પરિસ્થિતિ આપણી સામે આવે ત્યારે જ આપણને કોઈ વસ્તુ બરાબર સમજાય. જ્યારે કોઈ એક વસ્તુ આપણી સામે હોય તો આપણને વસ્તુ ના સમજાય. એટલે કૃષ્ણ ભગવાને એ જગ્યા શોધી કે એ જગ્યા નિમિત્ત કરી કે ભાઈ અત્યારે હું એને સમજાવીશ તો એને બરાબર સમજ પડશે કે ધર્મ ને કર્મ શું મારે લેવું. ખૂબ સરસ. તો બે બાજુ સેના ઊભી છે અને જેને કહેવાય કે લડવા માટે તૈયાર છે બે સેનાઓ, અને સેનાની વચ્ચે આવી અને રથની વચ્ચે લાવ્યા છે ભગવાન. અર્જુને ઓર્ડર કર્યો છે કે બે સેનાની વચ્ચે લઈ જાઓ, અને એ પછી ભગવાન અર્જુનજીને જ્ઞાન આપે છે. એટલે કેવો કાળ કેવો છે? કાળ એટલે કે સમય, પણ એ સમય કેવો છે? કપરો સમય, જેને કહેવાય ને કે અઘરામાં અઘરો સમય હતો, અને અઘરામાં અઘરા સમય વખતે ભગવાને અર્જુનજીને જ્ઞાન આપ્યું છે ભગવદ ગીતાનું. તો ભગવાન અહીંયા પરોક્ષ રીતે આપણને પણ કહેવા માંગે છે કે અઘરામાં અઘરા સમયમાં પણ, જેને કહેવાય ને કે ક્રિટિકલ પોઝિશનમાં પણ ભગવદ ગીતાનું જે જ્ઞાન જે છે એ આપણને કામ લાગે છે, અને એ કામ લાગે છે. અને પછી જો આપણે જીવનમાં એને આત્મસાત કરીએ તો આપણે આપણા જીવનમાં આવતા પ્રશ્નોને આપણે ઉકેલી શકીએ છીએ. અઘરામાં અઘરા પ્રશ્નો જીવનમાં આપણે ઘણીવાર એવી આર્થિક મુશ્કેલીઓ હોય, સામાજિક હોય, માનસિક હોય, ઘણા એવા પ્રશ્નોમાં આપણે જેને કહેવાય ને કે મૂંઝવણો આવતી હોય છે, પણ એ મૂંઝવણોમાં પણ અઘરામાં અઘરી મૂંઝવણો હોય, ક્રિટિકલ પોઝિશન હોય, તે છતાં પણ ભગવદ ગીતાનું જે જ્ઞાન જે છે, આ જેને કહેવાય ને કે ભગવાન જે છે એ આપણને ઇમ્પોર્ટન્સ બતાવવાનું હતું આ જ્ઞાનનું, એટલે યુદ્ધનું મેદાન જે છે એને ચૂઝ કર્યું છે જ્ઞાન આપવા માટે. તો ભગવદ ગીતા જીવનની માર્ગદર્શિકા છે. આ રીતે ખૂબ જેને કહેવાય ને કે ભાઈ ભગવાન જે છે અત્યારે તો આપણી સામે છે નહીં, એ વખતે તો અર્જુનની સામે હતા ભગવાન, અને એને કહેતા હતા કે ભાઈ તું આ કર, તું પેલું કર, પણ આપણી સામે તો છે નહીં ભગવાન, તો આપણે કેવી રીતે જોવાનું? તો ભગવાને આપણને આ લવ લેટર આપ્યો અને પ્રેમ પત્ર આપીને સમજાવ્યું કે આ ભગવદ ગીતાનું જ્ઞાન જે છે કેટલું જરૂરી છે આપણને. તો આપણી લાઈફની આ જેને કહેવાય ને કે માર્ગદર્શિકા છે. અને ભગવાન આ મહાકાવ્ય મહાભારતનો આ ભાગ છે, અને આ જ્ઞાનનો ઉપયોગ આપણે જીવનમાં પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારવા માટે આપણે કરવો જોઈએ. તો કૃષ્ણ અને અર્જુન ભગવાન પાર્થ સારથી બન્યા છે ભગવાન જે છે, અને ભગવાને ગુરુપદ સ્વીકાર્યું છે અને પાર્થ સારથી બન્યા છે ભગવાન, એટલે કે અર્જુનના સારથી બન્યા છે. જો જીવનમાં પણ આપણે અર્જુનને ફોલો કરીએ તો આપણા જીવનના પણ સારથી ભગવાન બની શકે છે. તો આ રીતે ખૂબ જરૂરી છે કે પાર્થ સારથી, તો આપણે પણ અર્જુનને ફોલો કરવાનું છે. અત્યારે કોઈને કહીએ ને કે ભાઈ કોને તમને કોણ ગમે, તો આપણે શાહરૂખ ખાન ને સલમાન ખાન બધા જેને કહેવાય ને, પણ આપણે અર્જુનને ફોલો કરીએ ને તો આપણું જીવન જેને કહેવાય કે ખૂબ સરસ રીતે આ જેને કહેવાય જીવન જીવવું કેવી રીતે ને એ ભગવાને શીખવાડ્યું છે આપણને. તો આ ઇસ્કોનની ભગવદ ગીતા યથારૂપ આપણે કેમ લઈ રહ્યા છીએ, આ કોર્સ કેમ એના દ્વારા લઈ રહ્યા છીએ? આપણે જો મોબાઈલ ફોનમાં પણ ચાર્જર જો ખોટું લાગી જાય તો એ ફોન પણ ચાર્જ થતો નથી. તો આપણે આ પરંપરા દ્વારા જે જ્ઞાન આવેલું છે એ જ્ઞાનને આપણે લઈ રહ્યા છીએ. ખૂબ સરસ આપણે આ પ્રભુપાદે આપણને આ ભગવદ ગીતા કેપ્સ્યુલ રૂપે આપી, અને ખૂબ સરસ રીતે સરળ ભાષામાં આપણને સમજાય એ રીતે આપણને આપી છે. તો ભગવદ ગીતાનો આપણે નાનપણથી જ અભ્યાસ કરવો જોઈએ. જો બાળકોને પણ આપવામાં આવે ને તો બાળકો પણ રાઈટ ડિરેક્શનમાં જાય. અત્યારે તો યુથ જનરેશન જે છે ખરાબ આદતોમાં, અને જેને કહેવાય કે એને યુથ જનરેશન જે છે એને બહુ બચાવવાની જરૂર છે. આપણા ક્લાસ બાળકોના પણ ચાલી રહ્યા છે, યુથ જનરેશન માટે પણ ચાલી રહ્યા છે. તો જરૂરથી હજી 5-6 દિવસ સુધી આ જેને કહેવાય ને કે
આ ચાલુ રહેશે રજીસ્ટ્રેશન, તો જરૂરથી જોડાવાનું, બાળકોને જોડાવડાવો. ઇવન યુથ, ઘરમાં તમારે યંગ બાળકો હોય 15 થી 25 વર્ષ સુધીમાં, તો એના પણ આપણા ક્લાસીસ ચાલી રહ્યા છે. તો જરૂરથી જોડાવો, બાળકોને જોડાવવાનું જેને કહેવાય ને કે પ્રેરણા આપો. તો એડલ્ટ ક્લાસ પણ આપણી 4 બેચો ચાલી રહી છે. અને આ જે જ્ઞાન જે છે એ મૂળભૂત રીતે જેને કહેવાય ને કે મૂળભૂત ચેનલ દ્વારા આવેલું છે. તો જેવી રીતે ભગવાને બ્રહ્માજીને જ્ઞાન આપ્યું, એ પછી બ્રહ્માજીએ નારદજીને આપ્યું, અને આ જેને કહેવાય ને કે ગુરુઓની આ મૂળભૂત ચેનલો દ્વારા આવેલું છે. અને આ આપણે 4થા અધ્યાયમાં એક કોષ્ટક પણ સમજીશું કે આ ગુરુઓની આખી ચેનલનું આપણે લિસ્ટ પણ આપેલું છે, ગુરુના નામ ને. એમાં જે પ્રભુપાદ જે છે એ 32મા નંબર ઉપર આવે છે. તો 32મા નંબર ઉપર પ્રભુપાદ આવે છે, અને આપણે મૂળભૂત ચેનલ દ્વારા આપણે આ જ્ઞાન લઈ રહ્યા છીએ. એટલે જેને કહેવાય ને કે આપણે રાઈટ ડિરેક્શનમાં જઈ રહ્યા છીએ. આપણે કોઈ જેને કહેવાય કે અંધશ્રદ્ધાઓમાં ન જઈએ, કે આપણને આ પરંપરા દ્વારા આ જ્ઞાન ભગવાન પાસેથી જે પરંપરામાં આવેલું છે એ જ્ઞાન આપણે લઈ રહ્યા છીએ અત્યારે, અને લેવાના છીએ હજી 18 દિવસ સુધી. તો આ જરૂરી છે જાણવાનું, કેમ કે આ જાણવું કેટલું જરૂરી છે કે આપણે જેને કહેવાય કે આપણે એમેઝોન ઉપર કોઈ ઓનલાઈન આપણે શોપિંગ કરતા હોઈએ, કે આપણે દીકરીના લગ્ન પ્રસંગ હોય કે દીકરાનો લગ્ન પ્રસંગ હોય, તો કે આપણે સગું કરતા હોઈએ તો આપણે કેટલું જેને કહેવાય ને કે ધ્યાન રાખતા હોઈએ, કે આપણે કેટલું સર્ચ કરતા હોઈએ બધા માટે, કે ભાઈ આપણે સામેવાળું ફેમિલી કેવું છે, એનું કયું કુળ છે, એ પછી આપણે એને ભાઈ કે ભાઈ દીકરાના મિત્રો કેવા છે, દીકરીના મિત્રો કેવા છે, આપણે કેટલી બધી જેને કહેવાય કે જાણકારી લેતા હોઈએ છીએ. તો આપણે આ આધ્યાત્મિક જ્ઞાન લેવા જઈ રહ્યા છીએ, તો એના માટે પણ આ જાણવું જરૂરી છે. તો આ બધું તો આપણે આ મૂળભૂત ચેનલ દ્વારા આપણે આ જ્ઞાનને લઈ રહ્યા છીએ. અને આ રીતે જો આપણે ઝાડ ઉપરથી કેરી ઉતારવી હોય તો કેરીનું ફળ જે છે આપણે 2-4 જણા આમ સાથે રહી અને આપણે ઉતારે તો કેરીનું ફળ જે છે એ કેવું આમ સરસ તૂટ્યા વગરનું આપણે ટોપલામાં આવી શકે. અને આપણે કોઈ પહેલા ઉપર ચડે, પછી વચ્ચે રહે, અને પછી નીચે કોઈ ટોપલામાં એને લઈ લે તો કેવું, નહીં તો આપણે પથ્થરો ફેંકીને પણ આપણે કાઢી શકીએ. પણ આ જેને કહેવાય ને કે કેરીનું ફળ, આપણે આ પાકેલું ફળ જેને કહેવાય કે ખૂબ સરસ રીતે આપણે આ પ્રભુપાદ આપણા આચાર્ય દ્વારા આપણે આ લઈ રહ્યા છીએ આ જ્ઞાન, અને એમના દ્વારા મૂળભૂત ચેનલ દ્વારા આપણે આ લઈ રહ્યા છીએ જ્ઞાન. તો આ જાણવું ખૂબ જરૂરી છે. અને ભગવદ્ ગીતા જે છે એ સૂર્ય જેવી છે, સૂર્યની સાથે ભગવદ્ ગીતાને સરખાવી છે. તો ભગવદ્ ગીતા આપણે ગૃહિણીઓને તો ખબર હશે કે આપણે કઈ વસ્તુ બગડી જતી હોય, અનાજ કઈ ખરાબ થતું હોય, તો આપણે આ સૂર્યના પ્રકાશમાં જેને કહેવાય ને કે મૂકતા હોઈએ છીએ. કેમ કે એ સ્વચ્છ થાય, એ જેને કહેવાય કે સફાઈ થઈ જાય એની. તો આ રીતે આપણે ભગવદ્ ગીતા જે છે આપણા જીવનની જેને કહેવાય કે કલ્મશોને, જીવનના પ્રશ્નોને દૂર કરે છે. એટલે ભગવદ્ ગીતાને સૂર્ય સાથે સરખાવેલી છે. તો આપણે આ જેને કહેવાય ને કે આ મહાત્મય આપણે જોઈએ, ભગવદ્ ગીતાનું મહાત્મય શંકરાચાર્યજી દ્વારા આપણને આપેલું છે. આ નામાનિષ્ઠા પ્રભુ જે છે એ આપણે આ ઇસ્કોન મેંગલુરુ રાધા ગોવિંદના મંદિર છે એના પ્રમુખ છે, અને બીટેક આઈઆઈટી એન્જિનિયર થયેલા છે, અને ખૂબ મોટી ઇન્ફોસિસમાં જેને કહેવાય કે એમનું વર્ક છોડી અને આપણા ભક્તિના સાયન્સને ફેલાવવામાં અત્યારે લાગેલા છે. એક ઝાટકે જેને કહેવાય ને કે આમ એમને પણ આવી રીતે ભગવદ્ ગીતાનું જ્ઞાન મળ્યું, અને પછી એમને થયું કે નહીં, આ મારે આ સાયન્સને ફેલાવવું જોઈએ, અને ભક્તો જેને કહેવાય કે આ જ્ઞાન લે એના માટે એટલી મહેનત કરી રહ્યા છે, અને આ કોર્સનો ઉદ્ભવ એમના દ્વારા થયેલો છે. તો આવા જેને કહેવાય ને શુદ્ધ ભક્તોના ચરણોમાં પણ આપણે વંદન કરવા જોઈએ. ખૂબ સરસ રીતે એમના ચરણોમાં વંદન કરીને આપણે આગળ જઈએ. તો આ નામાનિષ્ઠા પ્રભુ છે, આ એમના ગુરુ જયપતાકા સ્વામી છે, અને આપણા શીલા પ્રભુપાદ ખૂબ સરસ રીતે. તો ગીતાનું મહાત્મય જે છે આ શંકરાચાર્યજીએ બતાવેલું છે. ખૂબ સરસ રીતે શંકરાચાર્યજી એમને ખૂબ એમના ભાષ્યમાં લખેલું છે કે ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ યહ પઠેત પ્રયત પુમાન વિષ્ણુપાદમ અવાપ્નોતિ ભય શોકાદિવર્જિતઃ. ભગવદ્ ગીતા જે છે દૈવી સાહિત્ય છે. જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. તો ખૂબ સરસ જેને કહેવાય ને કે સ્ટેટમેન્ટ આદિ શંકરાચાર્યજીએ આપેલું છે કે ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવાથી ચિંતાઓથી, ભય અને ચિંતાઓમાંથી પણ મુક્ત થવાય છે. આગળ ભગવાન પણ આપણને ખૂબ સરસ રીતે સમજાવશે.
બીજો શ્લોક છે, જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં. કેટલું સરસ આપણને શંકરાચાર્યજીએ પણ આપણને ખૂબ સરસ રીતે આપ્યું છે મહાત્મય. પદ્મ પુરાણમાં એક એક અધ્યાયના એટલા મહાત્મય આપેલા છે અલગ અલગ, પણ આપણે અહીંયા શોર્ટમાં આપણી પાસે એટલો ટાઈમ અને મર્યાદા છે આપણને સમયની, એટલે આપણે આ શંકરાચાર્યજીનું મહાત્મય લઈએ છીએ ભગવદ્ ગીતાનું. તો આ ત્રીજો જે શ્લોક છે, કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે, મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે, પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગા જલમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવનની મલિનતાથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે. જો ગંગા જળની સાથે સરખાવ્યું, પવિત્ર ગંગા જળની સાથે સરખાવ્યું છે ભગવદ્ ગીતાને. આપણા જેને કહેવાય ને કે કેટલા બધા ઉપનિષદો છે, પુરાણો છે. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા પ્રવચિત છે. તો આપણને જેને કહેવાય ને કે આ ઉપનિષદો, પુરાણો, વેદો, 4 વેદો, 108 ઉપનિષદો, પુરાણો, તો આ બધા અત્યારે એવો આપણી પાસે ટાઈમ પણ નથી એટલું વાંચવાનું. ખાલી ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈશું. આ શંકરાચાર્યજીના શબ્દો છે. ખાલી ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈશું તો આપણે જેને કહેવાય ને કે આપણો બેડો પાર થઈ જાય છે. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે, તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય? જો કેટલું સરસ સ્ટેટમેન્ટ આપેલું છે આદિ શંકરાચાર્યજીએ કે જે ગંગાનું પાણી પીએ છે એ ખાલી મુક્તિ પ્રાપ્ત કરે છે, તો આ ભગવદ્ ગીતાનું અમૃત લેનારા વિશે તો શું કહી શકાય? કેટલું સરસ કહ્યું છે. મહાભારતનું અમૃત છે અને તે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા વર્ણવવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણના પોતાના મુખમાંથી આ શબ્દો નીકળેલા છે અને એના ઉપર આપણે સંશય વગર અને શ્રદ્ધા સાથે આપણે આ જ્ઞાનને લેવાનો ટ્રાય કરવો જોઈએ અને જીવનમાં આત્મસાત કરવું જોઈએ. આ ગીતોપનિષદ ભગવદ્ ગીતા જે તમામ ઉપનિષદનો સાર છે, ગાય જેવી છે અને ગ્વાલ બાલ તરીકે ઓળખાતા ભગવાન કૃષ્ણ આ ગાયને દૂધ પીવડાવે છે અને અર્જુન એક વાછરડા જેવો છે અને બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધના અમૃત પીનારા છે. તો આપણને જેને કહેવાય ને કે અર્જુનને એક વાછરડા સાથે સરખાવ્યો અને ભગવદ્ ગીતાને ગાયની સાથે સરખાવી છે અને એનું અમૃત જે છે અમૃત કીધું છે આ જ્ઞાનને. તો આપણે આ અમૃતનું પાન કરવા જઈ રહ્યા છીએ. 18 દિવસ સુધી જોડાયેલા રહેજો બધા. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ્ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. એક મંત્ર, એક પ્રાર્થના, તેના નામનો જાપ કરો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક જ કાર્ય હોવું જોઈએ, પ્રભુની સેવા. તો ખૂબ સરસ રીતે, સુંદર રીતે આપણે સમજીશું કે ભગવદ્ ગીતામાં ભગવાન શું કહેવામાં જઈ રહ્યા છે. તો આગળ પણ ખૂબ સરસ જેને કહેવાય ને વસુધૈવ કુટુંબકમ એની ભાવના ક્યાંથી આવેલી છે? તો આ ભગવદ્ ગીતાના શ્લોકો દ્વારા ભગવાને આપણને સમજાવેલું છે કે આ વિશ્વ જે છે એક કુટુંબ છે અને શ્લોક દ્વારા અહમ બીજ પ્રદ પિતા, ભગવાને બીજ આપનારા પિતા ભગવાન છે અને આપણે પિતાના સંતાનો છીએ અને વસુધૈવ કુટુંબકમની ભાવના જે છે એ આપણે કેળવવાની છે. તો આપણે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે ખૂબ સરસ રીતે આગળ પણ લેતા જઈશું. ડે બાય ડે ભગવાન આ જ્ઞાનને હાયર એન્ડ હાયર આપતા જશે. ખૂબ સરસ રીતે આપણે સમજવાનું છે આ જ્ઞાનને. આપણે શ્રીલા પ્રભુપાદને ઓળખ્યા, ખૂબ સરસ એમનો પરિચય જોયો, ભગવાનના ચરણોમાં વંદન કર્યા, નામાનિષ્ઠા પ્રભુનો પણ ઇન્ટ્રો લીધો. ભગવદ્ ગીતા આપણે કેમ સમજવાની છે? તો મહાકાવ્ય મહાભારતનો ભાગ છે ભગવદ્ ગીતા. મહાભારતનો જે મધ્ય ભાગ જે છે એ ભગવદ્ ગીતા છે. તો આજનો અધ્યાય જે છે અધ્યાય 1 સૈન્યનું નિરીક્ષણ, કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ. તો અધ્યાય 1 આપણે ચાલુ કરીએ. તો 574 શ્લોક ભગવાન બોલ્યા છે. અર્જુનના ભાગે 84 શ્લોક આવ્યા છે. સંજયજી જે છે 41 શ્લોક બોલ્યા છે અને ધૃતરાષ્ટ્ર છે એ પહેલો શ્લોક જે છે ભગવદ્ ગીતા જે ચાલુ થાય છે એ ધૃતરાષ્ટ્રના શ્લોકથી થાય છે. તો આપણે આ ખૂબ સરસ રીતે સમજવાનું છે. તો ઘણા બધા જેને કહેવાય ને કે સોશિયલ સાયન્સ હોય, એસ્ટ્રોલોજી હોય, કેટલા બધા જ્ઞાન, પણ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે સ્પિરિચ્યુઅલ છે અને આપણે જીવનમાં પ્રેક્ટિકલ એને ઉતારવાનું છે.
તો કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ, આજે પહેલો અધ્યાય પહેલા શ્લોકથી આપણે સ્ટાર્ટ કરીએ. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુસવઃ મામકઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. હવે ધૃતરાષ્ટ્રજી જે છે એ પૂછે છે, સંજય અને ધૃતરાષ્ટ્ર છે એમના મહેલમાં છે અને સંજયજીને દિવ્ય દ્રષ્ટિ મળેલી છે અને એ આખો જેને કહેવાય ને કુરુક્ષેત્રનો અહેવાલ જે છે એ ધૃતરાષ્ટ્રને આપી રહ્યા છે. અને આજનું જે દિલ્હી જે શહેર છે એ વખતનું હસ્તિનાપુર હતું અને એમના મહેલમાં બેઠા બેઠા સંજય જે છે, સંજયજીને દિવ્ય દ્રષ્ટિ કોને આપી હતી, કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. વેદવ્યાસજીએ. યસ, ખૂબ સરસ. તો વેદવ્યાસજીએ, એમના સંજયજીના ગુરુ છે વેદવ્યાસ, અને એમને દિવ્ય દ્રષ્ટિ આપે છે અને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે ભગવાને આપ્યું અને એ એમને પણ માણેલું છે. તો સંજયજી જે છે કુરુક્ષેત્રનો અહેવાલ ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે અને ધૃતરાષ્ટ્ર પૂછી રહ્યા છે કે મારા પુત્રો અને પાંડુના પુત્રો, હવે જુઓ, મારા મામકા પાંડવાશ્ચૈવ, મામકા શબ્દ જે છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે કૌરવો અને પાંડવો જે છે એ એક જ કુળના પુત્રો છે, પણ એમને ધૃતરાષ્ટ્ર એ બહુ ભેદભાવ કર્યો છે. ભેદભાવ કેવી રીતે કર્યો છે? તો જેવી રીતે આપણે દૂધમાં આપણે ખાટું પાણી નાખીએ અને દૂધ અને પાણી એક થઈ જાય અને મીઠાઈ જે છે એ પોતાની પાસે રાખી અને જેને કહેવાય કે પાંડવો અને કૌરવોને અલગ કીધા એમને. તો આ ધૃતરાષ્ટ્રની કપટ નીતિ જેને કહેવાય કે એમના પુત્રોને આ જે આખું યુદ્ધ જે થયેલું છે એ ધૃતરાષ્ટ્રની કપટ નીતિને કારણે થયેલું છે. આપણે ખૂબ સરસ રીતે બધું આગળ પણ સમજીશું. તો આ મામકા પાંડવાશ્ચૈવ એટલે મારા અને પાંડુના પુત્રોએ શું કરે છે, યુદ્ધમાં શું કરી રહ્યા છે એનો અહેવાલ સંજયજીને પૂછી રહ્યા છે ધૃતરાષ્ટ્ર. તો સંજયજી હવે પાછા કહે છે ધૃતરાષ્ટ્રને કે દ્રષ્ટવા તુ પાંડવાનિકમ યુધમ દુર્યોધનસ્તદા આચાર્યમ ઉપસંગમ્ય રાજા વચનમ અબ્રવીત. ભગવાન સંજયે કીધું ધૃતરાષ્ટ્રને કે હે રાજા, પાંડુના પુત્રો દ્વારા લશ્કરી રચનામાં ગોઠવાયેલી સેનાને જોયા પછી રાજા દુર્યોધન તેના ગુરુ પાસે ગયો અને નીચેના શબ્દો કહ્યા. હવે જે આ દુર્યોધન જે છે પાંડવોની સેનાને જોઈ અને હતપ્રત થઈ જાય છે, જેને કહેવાય ને કે ભય પામ્યો છે, અને ભય પામી અને જેને કહેવાય કે હવે ગુરુ દ્રોણ પાસે જાય છે. ગુરુ દ્રોણ જે છે એ કૌરવો અને પાંડવોના જેને કહેવાય કે વિદ્યા આપેલી છે, ગુરુ દ્રોણે આપેલી છે. અને પહેલા વૈદિક કાળમાં તો એવું હતું કે બાળકો જે છે ગુરુકુળમાં ભણતા અને ગુરુકુળમાં એમને વિદ્યા આપવામાં આવતી. તો આ રીતે આ ગુરુ દ્રોણ પાસે જઈ અને શું કે છે આપણે જોઈએ, જેને કહેવાય ને કે એટલો ભય પામ્યો છે પાંડવોની સેનાને જોઈને. જો હવે આ દુર્યોધનનો ડર જે છે, પાંડવોની સેનાને જોઈ અને ડર પામી ગયો છે દુર્યોધન. અને આગળ પણ કહેશે કે કૌરવોના હૃદય વિદીર્ણ થયા છે, ભગવાન શ્લોકમાં કે છે ભય પામ્યા છે. તો જેને કહેવાય ને કે હવે ગુરુ દ્રોણ પાસે જઈ અને શું કે છે, પશ્યૈતામ પાંડુ પુત્રાણામ આચાર્યમ મહતિમ ચમું વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. હે મારા ગુરુ, તમારા પાંડુ પુત્રોની મહાન સેનાને જુઓ, તમારા બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદના પુત્ર દ્વારા કુશળતાપૂર્વક ગોઠવાયેલા છે. તો જો ટોણો મારે છે ગુરુ દ્રોણને. હવે ગુરુ અને જેને કહેવાય ને કે વડીલોનું સન્માન કરવું જોઈએ, આ દુર્યોધનની જેને કહેવાય ને કે માનસિકતા બતાવી છે અહીંયા. પણ આ ગુરુ દ્રોણની પાસે જઈ અને ટોણો મારે છે, કેમ કે આ પાંડુઓ જે છે, પાંડવોમાં એમાંય અર્જુન તો જે છે એને આમ જેને કહેવાય ને કે આમ આપણે ઓલો લાડકો શિષ્ય હોય ને એવું હતું ગુરુ દ્રોણ માટે. તો પાંડુપુત્રોની મહાન સેનાને હવે પાંડવોની જે સેના હતી એ 7 અક્ષોની હતી અને કૌરવોની જે સેના હતી એ 11 અક્ષોની સેના હતી. અને પાંડવોની સેના જે છે એની સેનાપતિ દુષ્ટધુમ્ન હતા, એટલે દ્રૌપદીના ભાઈ દુષ્ટધુમ્ન. તો એ દુષ્ટધુમ્ને પાંડવોની સેનાની રચના, વ્યૂહ રચના એવી રીતે ગોઠવેલી કે વ્યૂહ રચના જોઈ અને દુર્યોધન જે છે ભય પામી ગયો છે. અને ભય પામ્યો અને પછી ગુરુ દ્રોણ પાસે આવે છે અને
કે છે કે ભાઈ આ તમે જ વિદ્યા શીખવેલી છે, અને એ વિદ્યા દ્વારા દુષ્ટધુમ્ન પણ ગુરુ દ્રોણનો શિષ્ય હતો, અને ગુરુ દ્રોણના શિષ્ય, અને એટલા માટે જેને કહેવાય ને કે કૌરવો પાંડવો આ દુષ્ટધુમ અલગ અલગ રાજ્યોના ત્યારે પણ બાળકો એ ગુરુકુળમાં આવતા અને જેને કહેવાય કે ગુરુ શિક્ષા આપતા, ત્યારે એવો કાળ હતો ને એ કાળમાં આવી રીતે શિક્ષણ અપાતું. તો દુષ્ટધુમ્ન પણ જેને કહેવાય કે ગુરુ દ્રોણના શિષ્ય હતા, અને ગુરુ દ્રોણના શિષ્ય હોવાના લીધે જે દુર્યોધન જે છે એ અહીંયા ટોણો મારે છે ગુરુ દ્રોણને કે જો તમારો શિષ્ય છે અને કેવી જેને કહેવાય ને કે સેનાની રચના વ્યૂહરચના છે, જુઓ તમે કેવી કરેલી છે. હવે દુષ્ટધુમ જે છે અને એ રાજા દ્રુપદનો પુત્ર હતો, અને આ રાજા દ્રુપદના પુત્ર અને પુત્રી એટલે કે દ્રૌપદી અને દુષ્ટધુમ એ રાજા દ્રુપદના પુત્ર અને પુત્રી હતા. તો હવે દુષ્ટધુમ જે છે એ ગુરુ દ્રોણ અને રાજા દ્રુપદની વચ્ચે રાજકીય ઝઘડો હતો, એટલે દુષ્ટધુમ્ન પણ જેને કહેવાય ને કે આ ગુરુ દ્રોણને મારવા માટે થઈ અને ઉત્પન્ન થયેલો હતો. રાજા દ્રુપદે યજ્ઞ કરાવેલો, અને એમાં દ્રૌપદી અને આ દુષ્ટધુમ જે છે એમાંથી ઉત્પન્ન થયેલા છે. તો એ રાજા ગુરુ દ્રોણને મારવા માટે થઈ અને રાજા દ્રુપદે યજ્ઞ કરાવેલો, અને એવો પુત્ર ઉત્પન્ન કર્યો યજ્ઞ દ્વારા કે ગુરુ દ્રોણને મારી શકે. એટલા માટે દુર્યોધન જે છે એ ટોણો મારે છે ગુરુ દ્રોણને અને કહે છે કે આ તમે જુઓ કે તમારા શિષ્યોએ આ કેટલી કુશળતાપૂર્વક ગોઠવાયેલા છે, આ વ્યૂહરચના જુઓ તમે. એ ટોણો મારે છે, અને એ પછી ટોણો મારે છે, અને આ બાજુ ભીષ્મ પિતામહ પણ જુએ છે કે ગુરુ દ્રોણને જેને કહેવાય ને કે દુર્યોધન ટોણા મારી રહ્યો છે, અને હવે ધીરે ધીરે એ મારી પાસે આવશે, અને એમાંથી બચવા માટે થઈ અને ભીષ્મ પિતામહ જે છે એમના જેને કહેવાય કે પૌત્ર તરફ એમને અનુકંપા જાગે છે, જેને કહેવાય ને કરુણા, થોડી કરુણા થાય છે કે એ કેવો ભય પામ્યો છે. કેમ કે ભીષ્મ પિતામહ પણ ભગવાનના ભક્ત હતા, એમને પણ થોડે ઘણે અંશે ખ્યાલ હતો કે ભાઈ સામે કૃષ્ણ છે એટલે અર્જુનની જીત નક્કી છે, પાંડવોની જીત નક્કી છે. તો આ ભીષ્મ પિતામહ પણ જુએ છે અને આ રીતે કે ભાઈ હમણાં મારી પાસે આવશે અને હમણાં મને પણ કંઈક કહેશે, એટલે ભીષ્મ પિતામહ જે છે એ એમનો શંખ ઉપાડે છે, અને શંખનો નાદ જેને કહેવાય ને સિંહનાદ કીધો છે ભીષ્મ પિતામહના શંખનાદને, અને એ ભીષ્મ પિતામહ શંખ વગાડે છે અને પરોક્ષ રીતે દુર્યોધનને કહી રહ્યા છે કે ભાઈ જેને કહેવાય ને કે પાંડવોની જીત નક્કી છે. શંખ જે છે જ્ઞાનનું પ્રતીક છે. તો આ રીતે ભીષ્મ પિતામહે એમનો શંખ ફૂંક્યો. આ બાજુ જેને કહેવાય કે ભગવાન જે છે એમનો દિવ્ય શંખ ફૂંકે છે, પાંચજન્યમ ઋષિકેશો. ભગવાનના શંખનું નામ પંચજન્ય શંખ છે. એ પછી દેવદત્તમ ધનંજય, ધનંજય એટલે અર્જુનનું નામ છે, અને દેવદત્ત નામનો શંખ ફૂંક્યો છે અર્જુને, અને પૌંડ્રમ દત્મો મહાશંખમ, તો ભીમકર્મા વૃકોદર, પૌંડ્ર નામનો શંખ જે છે એ ભીમ ફૂંકે છે, અને ભીમ આ ત્રણેય બધા શંખો ફૂંકાયા અને પાંડવોના શંખને દિવ્ય શંખ કીધા છે. અને ભગવાનનો તો છે જ, ભગવાનનો દિવ્ય શંખ ફૂંકાય એટલે એનો કેવો હશે જબરજસ્ત ધ્વનિ કે કૌરવોના જેને કહેવાય ને કે હૃદય વિદીર્ણ થયા છે. ભગવાને કીધું છે શ્લોકમાં કૌરવો વિદીર્ણ પામ્યા છે, એટલે કે એવા ભય પામ્યા છે કૌરવોના, જેને કહેવાય કે હતપ્રભ થઈ ગયા છે કે, અને એટલા બધા ભય પામ્યા છે કે હવે આ શું થશે. એટલે દુર્યોધનને તો ભાઈ એમ હતું કે ભાઈ 1-2 કલાકમાં યુદ્ધ પતાવી અને ઘર ભેગા થઈ જશું, અને એની સાથે જેને કહેવાય કે બીજા બધા રાજ્યોના રાજાઓ પણ જોડાયેલા હતા. આપણે અત્યારે જોઈએ છીએ કે જેની પાસે પાવર હોય, પોઝિશન હોય, એની પાછળ બધા ભાગતા હોય. તો દુર્યોધનને જેને કહેવાય કે 11 અક્ષોની સેના અને ભગવાન શાંતિ પ્રસ્તાવ લઈને ગયા છે દુર્યોધનની પાસે, તે છતાં પણ એને 5 ગામ આપવા માટે પણ એ રાજી થયો નથી. તો એ શાંતિ પ્રસ્તાવનો પણ એને નકારી દીધો છે દુર્યોધનની, જેને કહેવાય ને કે આ માનસિકતા જુઓ કેટલી નેગેટિવ. તો હવે ભગવાન કે છે સગોષો દાર્તરાષ્ટ્રણમ, આ બધું સંજય જે છે ધૃતરાષ્ટ્રને વર્ણન કરી રહ્યા છે કે આ અલગ અલગ શંખના ફૂંકથી ખળભળાટ મચી ગયો. આકાશ અને પૃથ્વી બંને પર કંપન થવાથી તે ધુતારના પુત્રોના હૃદયને હચમચાવી નાખે છે. ધુતાર એટલે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને હચમચાવી નાખ્યો. આ બધો જે ઘોંઘાટ થયો જેને કહેવાય ને કુરુક્ષેત્રની ભૂમિ ઉપર, તો અને એવા ઘોંઘાટથી આ કૌરવો ભય પામી ગયા છે. પાંડવો ભય પામ્યા છે એવો કોઈ ઉલ્લેખ નથી શાસ્ત્રોમાં.
તો આ ખૂબ જરૂરી છે. કૌરવોની જેને કહેવાય કે સેના જે છે ભય પામી છે. દિવ્ય શંખ ફૂંકાયો છે ભગવાનનો, કેટલો જબરજસ્ત ધ્વનિ હશે શંખનો કે ભય પામી જવાય એવો. તો અર્જુન કે છે, હવે ભગવાનની લીલા જે છે હવે અહીંયાથી સ્ટાર્ટ થાય છે. આપણે આગળ સમજીશું અધ્યાયમાં કે ભગવાને શું લીલા કરી છે. સેના માટે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણને આપ્યું છે. અર્જુન ઉવાચ સેનયોરુભયોર મધ્યે રથમ સ્થાપયમેચ્યુત યાવદેતા નિરીક્ષયહમ યોદ્ધુકામાન વસ્તિતાન કૈર્મયા સહયોદ્ધવ્યમસ્મિન રણસમુદ્યમે. તો અર્જુને કહ્યું, હે અચ્યુત, હવે ભગવાનને અચ્યુત કહીને સંબોધ્યા છે અર્જુને. કૃપા કરીને મારો રથ બે સેનાઓ વચ્ચે દોરો, જેથી હું અહીં હાજર રહેલા લોકોને જેઓ લડવાની ઈચ્છા ધરાવે છે અને જેમની સાથે મારે આ મહાન યુદ્ધમાં લડવાનું છે. હવે ભગવાનને અર્જુનજી જે છે ઓર્ડર કરે છે મિત્ર તરીકે કે તમે બે સેનાની વચ્ચે મારા રથને લઈ જાઓ, અને ભગવાનને અચ્યુત કયા છે. તો આગળ ભગવાન જે છે અર્જુનજીને કહેશે કે તું મારો ભક્ત છે, તું મારો મિત્ર છે, એટલા માટે હું તને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપી રહ્યો છું. એટલે અર્જુનજી ભક્ત છે અને ભક્તની સેવા માટે થઈ અને અહીંયા ભગવાન જે છે સારથી બન્યા છે. ભક્ત માટે દોડીને આવ્યા છે, ભક્તની સેવા કરવા માટે તત્પર છે ભગવાન. એટલે અહીંયા અર્જુનજીએ અચ્યુત કહીને સંબોધ્યા છે ભગવાનને. એવા અલગ અલગ નામથી અર્જુન અને ભગવાન બે એકબીજાને, જેને કહેવાય ને કે અર્જુનજીનું મોરલ તો ડે બાય ડે એટલું હાયર કરતા જશે. આપણે ખૂબ સરસ રીતે સમજીશું આગળ અધ્યાયમાં. ડે બાય ડે હાયર એન્ડ હાયર જ્ઞાન આપે છે ભગવાન. તો આ રીતે આપણે સમજવાનું છે. તો અર્જુનજી જે છે ઓર્ડર કરે છે, ભગવાન બે સેનાની વચ્ચે રથને લઈ આવે છે, અને રથને લઈ આવી અને ભગવાન જે છે 45 મિનિટમાં અર્જુન અને કૃષ્ણ વચ્ચે, ભગવાન વચ્ચે સંવાદ ચાલે છે. 45 મિનિટમાં 700 શ્લોકો દ્વારા આ સંવાદ જે છે ચાલ્યો છે. અને આપણા શીલા પ્રભુપાદ જેવા આચાર્યોએ આપણને સરળ રીતે સમજાય એ રીતે આપણને અધ્યાયોમાં સમજાવી અને આ જ્ઞાન આપેલું છે. તો જેઓ અહીં લડવા માટે આવ્યા છે, ધૃતરાષ્ટ્રના દુષ્ટ મનવાળા પુત્રને ખુશ કરવા ઈચ્છે છે, તેમને હું જોવા ઈચ્છું છું. હવે અર્જુન ભગવાનને કહે છે કે હું જોવા ઈચ્છું છું કે આવા દુર્બુદ્ધિ વાળા, જેને કહેવાય ને ધૃતરાષ્ટ્રના દુષ્ટ મનવાળા પુત્રને ખુશ કરવા ઈચ્છે છે. એમને હું એ કે કોણ આવ્યું છે દુર્યોધનની સેનાને સાથ આપવા માટે. તો અહીંયા અર્જુનજી જે છે કહેવા માટે અહીંયા ભગવાનને કહે છે કે હું જોવા ઈચ્છું છું, એટલા માટે તમે રથને બે સેનાની વચ્ચે લઈ જાઓ. તો ભગવાન જે છે બે સેનાની વચ્ચે રથને લઈ જાય છે. અને હવે અર્જુન કે છે બંને પક્ષોની સેનાઓ વચ્ચે તેના અર્જુનજી જે છે આવી ગયો રથ. અને એ પછી ભગવાન તો એટલી આટલી બધી ભગવાનની લીલા હતી. ભગવાને જેને કહેવાય ને કે ભીષ્મ અને ગુરુ દ્રોણની સામે જઈને જ રથને ઉભો રાખ્યો. દુર્યોધનની સામે જઈને જો રથને ઉભો રાખ્યો હોત તો આ અર્જુનજી જે છે મૂંઝવણમાં ન આવત. પણ ભગવાને ભીષ્મ, દ્રોણ અને ગુરુ દ્રોણ, કૃપાચાર્ય, બધા જેને કહેવાય ને કે વડીલો, જેને એવા વડીલોની સામે જઈ અને ઉભો રાખ્યો રથ, કે અર્જુનજી મૂંઝવણમાં આવે અને કે ભાઈ મારે યુદ્ધ લડવું નથી. તો આ સેનાઓ વચ્ચે તેના પિતા, દાદા, શિક્ષકો, મામા, કાકાઓ, ભાઈ ભાંડુઓને જોઈ અને અર્જુનજી જે છે હવે ભગવાનને ના પાડી રહ્યા છે કે મારે યુદ્ધ લડવું નથી. હવે કેમ ના પાડી રહ્યા છે આપણે જોઈશું. હવે ભગવાન કે છે, મારું અર્જુનજી કે છે મારું આખું શરીર કંપી રહ્યું છે. વેપથુશ્ચ શરીરે મેં રોમ હર્ષ જાયતે. હવે અર્જુનજી કહી રહ્યા છે ભગવાનને કે આ બધાને જોઈ, મારા સગાવાલાઓને જોઈ અને મારું શરીર કંપી રહ્યું છે, મારા રૂવાટા ઉભા થઈ રહ્યા છે, મને આશ્ચર્ય પણ થઈ રહ્યું છે, રોમાંચ પણ થઈ રહ્યો છે, અને જરા જેને કહેવાય ને કે ભય પણ પામ્યા છે, મારી ચામડી બળી રહી છે. તો આ જો અર્જુનજીનો જેને કહેવાય કે ભક્ત છે એને જ આવી કરુણા આવે અને આ રીતે વિચાર કરે અને આ રીતે યુદ્ધ લડવાની ના પડે કે ભાઈ કેટલું મહાવિનાશ થશે, મહાવિનાશ, આટલા લોકો હણાશે. 11 અક્ષોની સેનામાં જેને કહેવાય કે પોતાને પક્ષના તો બધા હણાશે, પણ સામેવાળા પક્ષોની પણ જેને કહેવાય કે વિચાર એમને કર્યો છે અને આ યુદ્ધ લડવા માટે ના પાડી રહ્યા છે. તો હવે એક જ દ્રશ્યની વિવિધ પ્રતિક્રિયાઓ છે. અહીંયા ધૃતરાષ્ટ્ર પણ ભય પામ્યા છે, હવે વચ્ચે જે અર્જુન જે છે એ પણ ભય પામ્યા છે, અને આ બાજુ નીચે દુર્યોધન જે છે એ પણ ભય પામ્યા છે. પણ ભયનું જેને કહેવાય ને કે ભયની ક્વોલિટી જે છે એ અલગ અલગ છે. હરે કૃષ્ણ. આપણને જીવનમાં ભય ક્યારે લાગે? હરે કૃષ્ણ. કોણ કહેશે?
હરે કૃષ્ણ. ભય ક્યારે લાગે આપણને જીવનમાં? હરે કૃષ્ણ. જ્યારે આપણે કોઈ યસ, બોલો બોલો. અનમ્યુટ કરીને બધા બોલી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્લીઝ રિપીટર્સ, પ્લીઝ નવા પાર્ટિસિપન્ટ જે છે એને ચાન્સ આપો બોલવાનો, તો આપણે થોડુંક એ જરાક કરિક્યુલમ ને આપણે સાચવીશું. નવા પાર્ટિસિપન્ટ બોલવાનો ચાન્સ આપો. હરે કૃષ્ણ. યસ. ભય ક્યારે લાગે છે આપણને જીવનમાં? યસ. પરિસ્થિતિ વિપરીત થાય ત્યારે. યસ, પરિસ્થિતિ વિપરીત થાય. બીજા કોઈને કંઈ કેવું છે? ચેટ બોક્સમાં પણ લખી શકો છો. હરે કૃષ્ણ. આપણને હા, જ્યારે આપણે ખોટું કરીએ ત્યારે. યસ, ખોટું કરીએ ત્યારે. કોણ બોલ્યું? મીના ભાનુશાલી. હા, ખૂબ સરસ. તો જીવનમાં ભય ક્યારે લાગે આપણને? કે જ્યારે આપણે ખોટું કામ કરીએ, અને ખોટું કામ કરવામાં એ પછી આપણે જેને કહેવાય ને કે આગળ ને આગળ એ છુપાવવા માટે થઈ અને પછી એવા ઘણા વિકર્મ ખોટા કામો કરી લેતા હોઈએ છીએ, અને એમાં આપણે જેને કહેવાય કે એ ખોટું કહેવાય. તો અહીંયા ધૃતરાષ્ટ્ર પણ ભય પામે છે. ધૃતરાષ્ટ્ર અંધ હતા, આંખથી તો અંધ હતા, પણ આધ્યાત્મિક રીતે પણ અંધ હતા. અર્જુનજીનો જે ભય છે, ભગવાનના ભક્ત છે અર્જુનજી, તો શાશ્વત એટર્નલ ભક્ત છે. આગળ આપણે અર્જુનજીનું પણ જેને કહેવાય કે પાત્રતા કેરેક્ટર સમજીશું ખૂબ સરસ રીતે. તો અર્જુનજી તો ભગવાનના ભક્ત છે, પણ આ મહાવિનાશ થવાનો છે એટલે અર્જુનજી ભય પામ્યા છે કે આટલા બધા લોકો હણાશે, અને કેટલો વિચાર કરે છે. અર્જુનજી જે છે એ દીર્ઘદ્રષ્ટા હતા કે આટલા લોકો હણાશે, ઇવન લોકો તો હણાશે, પણ એ પછી જ્યાં પશુઓ, એમાં હાથી, ઘોડા, બધા પશુઓ પણ હણાશે, અને આટલી હત્યાઓ થશે, અને આટલા લોકો હણાશે. એટલા માટે અર્જુનજીનો ભય અલગ છે, અને પિતા પુત્રનો ભય અલગ છે. તો આ જેને કહેવાય કે ધૃતરાષ્ટ્રની કપટ નીતિ, એટલે એમના પુત્રોની કપટ નીતિને એમને પ્રોત્સાહન આપ્યું છે ધૃતરાષ્ટ્રે, અને એના લીધે તો આ યુદ્ધ થયું છે. તો આપણે આ આગળ હવે આપણે ખૂબ સરસ રીતે સમજીશું. તો અર્જુનના ન લડવાના કારણોમાં જેને કહેવાય ને કે કરુણા, અર્જુનજીને કરુણા આવે છે કે ભાઈ આટલો મહાવિનાશ થશે, આટલા લોકો હણાશે, પશુઓ હણાશે, તો એમને જેને કહેવાય ને કે કરુણા આવે છે, દયા આવે છે. તો આ હું કેવી રીતે આ કરીશ? આ ભક્ત અને મિત્ર જેને કહેવાય ને કે ભક્ત હોય ને એને આ આવી કરુણા આવે. એ પછી અર્જુનજી કે છે આનંદ નથી. તો આનંદ નથીમાં આ 5 ન લડવાના કારણો આપે છે. તો આપણે આગળ શ્લોકો દ્વારા સમજીશું. તો અર્જુન કે છે, મારા પ્રિય કૃષ્ણ મારા મિત્રો અને સંબંધીઓને મારી સામે આવી લડાઈની ભાવનામાં હાજર જોઈ ને મને લાગે છે કે મારા શરીરના અંગો કપાય છે અને મારું મોં સુકાઈ રહ્યું છે. અર્જુનજી હતા, દીર્ઘદ્રષ્ટા હતા, અને કેવી દલીલો પણ આમ જાણે કરે ને તો એ ધર્મની સાઈડ જે દલીલો હોય ને એવી દલીલો કરે છે. આનંદ નથીમાં ભગવાનને કહે છે, હું નથી જોતો કે આ યુદ્ધમાં મારા પોતાના સંબંધીઓને મારી નાખવાથી કઈ રીતે સારું થઈ શકે છે, અને હું આ મારા પ્રિય કૃષ્ણ પછીના વિજય, રાજ્ય, સુખની ઈચ્છા કરી શકતો નથી. હવે આપણને પણ જો આનંદ કરવો હોય તો આપણને આપણા મિત્રોની જરૂર પડે, આપણા ફેમિલીની જરૂર પડે, આપણા પડોશીઓ હોય, સગાવાલા હોય. આપણે આનંદ એકલા કરી શકીએ નહીં. તો એવી રીતે અર્જુન અહીંયા ભગવાનને કહે છે કે ભાઈ આ મારા ભાઈ ભાંડુઓ જ નહીં હોય, આ મારા સગાવાલાઓ જ નહીં હોય તો મને આનંદ કેવી રીતે થશે? હું સપોઝ આ યુદ્ધ જીતી જઈશ અને પછી મને રાજ્યનું સુખ પણ મળશે, તો તે છતાં પણ હું આનંદ કેવી રીતે કરી શકીશ? આ મારા બધા સગાવાલાઓ જ નહીં રહે તો હું કેવી રીતે આનંદ કરી શકીશ? એટલે અહીંયા ભગવાનને દલીલ કરે છે કે મને આનંદ નથી, મને રાજ્યનું સુખ પણ મળી જશે તો પણ હું આનંદમાં કેવી રીતે રહી શકીશ? ભગવાનને અહીંયા કહે છે. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ રાખજો. એ પછી પાપ પુણ્યનો વિચાર પણ ભક્ત જ કરી શકે. તો ભગવાનને કહે છે કે જો આપણે આવા આક્રમણકારોનો વધ કરીશું તો આપણે પાપના ભાગીદાર બનીશું. ધૃતરાષ્ટ્રના પુત્રો અને અમારા મિત્રોની હત્યા કરવી અમારા માટે યોગ્ય નથી. હે કૃષ્ણ, સમૃદ્ધિ ભાગ્યની દેવીના પતિ આપણે શું મેળવવું જોઈએ? આપણા પોતાના સગાવાલાઓને હણીને મારીને આપણે કેવી રીતે ખુશ રહી શકીએ? ભગવાનને અહીંયા જણાવે છે કે ભાઈ આટલા બધા લોકો હણાશે તો જેને કહેવાય ને કે મને પાપ લાગશે, મારો નરકનો રસ્તો ખુલી જશે. અને અહીંયા ભગવાનને માધવ કહીને સંબોધ્યા છે. જો અહીંયા માધવ, સુખી નઃ શ્યામ માધવ. માધવ એટલે કે લક્ષ્મીના પતિ.
ભગવાન જે છે લક્ષ્મીજી જે છે એ ભગવાનના સહચરી છે અને અહીંયા માધવ કહીને સંબોધ્યા છે અર્જુનજીએ ભગવાનને. તો માધવ છે લક્ષ્મીજીના પતિ છે અને એટલે કે ભાગ્યની દેવી. લક્ષ્મીજી એટલે ભાગ્યની દેવી. તો અહીંયા અર્જુન જે છે ભગવાનને કહી રહ્યા છીએ કે તમે તો સાક્ષાત ભાગ્યની દેવીના પતિ છો અને તે છતાં પણ મારા માટે દુર્ભાગ્યનો રસ્તો, મને યુદ્ધ લડવા માટે કહી રહ્યા છો, મારા માટે દુર્ભાગ્યનો રસ્તો ખોલી રહ્યા છો. એટલા માટે આ એક છે ને સંબોધન જે કરે છે ભગવાનને, એ પણ જેને કહેવાય ને કે મહત્વનું છે કે કયા ટાઈમે કયું સંબોધન કરે છે ભગવાનને અર્જુનજી. તો આપણે ધીરે ધીરે એવા સંબોધનનો પણ અલગ અલગ મહત્વ જે છે એ પણ આ અધ્યાયો દ્વારા સમજતા રહીશું ધીરે ધીરે. તો અહીંયા માધવ તરીકે સંબોધે છે ભગવાનને કે ભાઈ મારો પાપનો રસ્તો ખુલી જશે, આટલા લોકોને હું હણીશ અને યુદ્ધ લડીશ તો મારા માટે નરકનો રસ્તો ખુલશે. એટલા માટે પાપ કે ભાઈ હું પાપમાં પડીશ અને આ રીતે ભગવાનને કહી રહ્યા છે કે ભાઈ યુદ્ધ લડવું નથી. હવે જે એમાં ભગવાનને હવે કહે છે કે કૌટુંબિક પરંપરાઓ, હવે જેને કહેવાય ને કે જ્યારે આ હવે યુદ્ધમાં તો કેવા પુરુષો યુદ્ધ લડવા માટે જાય, તો હવે આ પુરુષો વડીલો જેને કહેવાય કે કુટુંબમાં આવા સંસ્કાર આપવા વાળા વડીલો જ ન રહે તો જેને કહેવાય ને કે એ કુટુંબની જે સ્ત્રીઓ હોય એ અધર્મ માર્ગે જાય અને સ્ત્રીઓ પ્રદૂષિત થઈ જાય તો એ પછી જેને કહેવાય કે સ્ત્રીઓ અધોગતિમાં જાય તો એ પછી અનિચ્છનીય વર્ણશંકર પ્રજા ઉત્પન્ન થાય અને આ વર્ણશંકર પ્રજા ઉત્પન્ન થાય કે અનિચ્છનીય સંતાનો આવે તો એ સંતાનો પણ કેવા આવે જે કહેવાય ને કે સંસ્કાર વગરના કે ભાઈ અધર્મની સાઈડે જાય અને આ રીતે જો અને પછી સમાજમાં કાયદો અને વ્યવસ્થા ન જળવાય, જો આવી પ્રજાનું જો કલ્યાણ કરવા વાળા સંસ્કાર આપવા વાળા વડીલો જ ન રહે તો પ્રજા જેને કહેવાય ને કે રાજ્યમાં કાયદો વ્યવસ્થા કેવી રીતે જળવાય અને આપણે જેને કહેવાય કે સમાજમાં સારી રીતે જીવવા વાળા લોકો જીવી કેવી રીતે શકે. તો અહીંયા ભગવાનને કૌટુંબિક પરંપરાઓ જો નાશ પામે એ અર્જુનજી કહી રહ્યા છે ભગવાનને. જો કેટલું લાંબુ વિચારી રહ્યા છે. અર્જુને ન લડવાના કારણો પણ કેવા આપ્યા છે કે જે ધર્મની સાઈડ હોય, પાંડવો ઓલવેઝ ધર્મની સાઈડ હતા અને ભગવાનને કહી રહ્યા છે કે ભાઈ આવું બધા પ્રોબ્લેમો થશે આગળ જઈ અને પછી સમાજમાં કાયદો અને વ્યવસ્થા નહીં જળવાય તો શું થશે કે ભાઈ આતતાઈઓ પેદા થશે. આતતાઈઓ એટલે આતતાઈઓ કેવા હોય કે ભાઈ અત્યારે પણ આપણે જોઈએ છીએ કે સમાજમાં એવા જેમાં કહેવાય કે તોફાની તત્વો હોય છે કે જે સમાજમાં જેને કહેવાય કે ખોટા કામો કરતા હોય છે. પણ એ ટાઈમે ભગવાને આ આપેલું છે કે ભાઈ એ રીતે દ્રષ્ટાંત આપેલા છે કે ભાઈ ઝેર આપનાર, ઘરમાં આગ લગાડનાર, જીવલેણ હથિયારોથી હુમલો કરનાર, ધન લૂંટનાર, બીજાની જમીન પર કબજો કરનાર, જેણે પત્નીનું અપહરણ કર્યું છે. તો આ રીતે ભગવાન અર્જુનજી જે છે કૌટુંબિક પરંપરાઓ જો નાશ પામશે તો આવા આતતાઈઓ પેદા થશે સમાજમાં અને સમાજની કાયદો અને વ્યવસ્થા નહીં જળવાય અને સમાજ જેને કહેવાય ને કે અંધાધુંધી ફેલાશે સમાજમાં અને આ રીતે તો પછી એટલે ભગવાનને કહી રહ્યા છે કે ભાઈ મારે યુદ્ધ લડવા માટે મારે યુદ્ધ લડવું નથી. ભગવાનને કહે છે એકવાર માટે તો કે ભાઈ હું જંગલમાં જઈશ અને એકાંત ભોગવી લઈશ, હું ભિક્ષા માંગીને ખાઈ લઈશ, પણ તે મારે યુદ્ધ લડવું નથી એવું પણ ભગવાનને કહે છે. તો અનિશ્ચિતતા ન તો આપણે જાણીએ છીએ કે ભાઈ કયું વધુ સારું છે તેમને જીતવું અને તેમના દ્વારા જીતાવો. આપણે ધૃતરાષ્ટ્રના પુત્રોને મારી નાખ્યા એટલે અહીંયા ભગવાનને કહે છે કે ભાઈ મારી મને કોઈ રસ્તો નથી સૂચતો કે ભાઈ મારે યુદ્ધ લડવું કે ન લડવું કે પછી હું એકાંતવાસમાં જતો રહું. એટલે આમ જેને કહેવાય ને કે દ્વિઅર્થી બધું ભગવાન એમને સમજાવી આગળ બધું સમજાવશે કે ભાઈ ના યુદ્ધ તો તારે લડવું જોઈએ, પણ તે છતાં પણ અત્યારે એટલી બધી મૂંઝવણમાં આવી ગયા છે કે એમને શરીરમાં કંપ થઈ રહ્યો છે, એમની ચામડી બળી રહી છે, એમનું મોં સુકાઈ રહ્યું છે અને આ રીતે જેને કહેવાય ને કે આ અર્જુનજી જે છે એકદમ જેને કહેવાય કે ડિપ્રેશનમાં આવી ગયા છે. તો હવે સંજયજી કહે છે કે એવમ ઉક્ત્વા અર્જુન સંખ્યે રથોપસ્થ ઉપાવિશત વિસૃજ્ય સંશરમ ચાપમ શોક સંવિઘ્ન માનસ. આવા શોકગ્રસ્ત અર્જુન જે છે એ યુદ્ધ ભૂમિ પર બોલ્યા પછી પોતાનું ધનુષ બાણ ફેંકી અને રથ પર બેસી ગયા છે અને એમનું મન જે છે એ દુઃખથી ભરાઈ ગયું છે. અર્જુનજી ન લડવાની ના પાડે છે અને આ અહેવાલ જે છે સંજયજી ધૃતરાષ્ટ્રને આપી રહ્યા છે. તો જેને કહેવાય ને કે અર્જુનજી હજી પણ મૂંઝવણમાં છે
જેને કહેવાય કે ભગવાન હવે કાલના અધ્યાયમાં ખૂબ સરસ રીતે આ ન લડવાના કારણોના જવાબો આપશે ભગવાન અને અર્જુનજીને સમજાવશે. આપણે કેવું કે આજનો જે અધ્યાય જે છે એ ભગવાને બેકગ્રાઉન્ડ રેડી કર્યું છે. આપણે કેવું કોઈ મૂવી જોતા હોઈએ અને પછી મૂવીમાં કેવું હોય કે ભાઈ બેકગ્રાઉન્ડ રેડી થયું હોય પછી હીરોની એન્ટ્રી થાય, તો એવું એન્ટ્રી જે છે એ ભગવાન કાલે થશે. ભગવાનની એન્ટ્રી ખૂબ સરસ ભગવાન બોલવાનું ચાલુ કરશે, જેને કહેવાય ને કે બીજા શ્લોકથી ભગવાન બોલવાનું ચાલુ કરશે. તો ખૂબ સરસ કાલનો અધ્યાય છે અને અધ્યાયમાં જાણવાનું પણ છે ભગવાન કોણ છે એ આપણે કાલના અધ્યાયમાં સમજીશું. હવે જે છે કે ભાઈ અર્જુન જે છે એ મૂંઝવણમાં તો મુકાય જ છે, પણ અર્જુનજીની પાંડવોની જીત નક્કી છે. હવે જીત તો નક્કી છે, તો જીતના કારણોમાં શું છે કોઈને ખ્યાલ આવે છે? કોઈને ખબર છે? ભગવદ્ ગીતા ક્યારેક વાંચી હોય કે કઈ ઉપર આપણે કોઈની પાસેથી સાંભળ્યું હોય, કોઈ આચાર્ય ગુરુ પાસેથી? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અર્જુનજીની જીત નક્કી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નવા પાર્ટિસિપન્ટ્સ માંથી બોલજો. ભગવાન જેની સાથે હોય છે અને ભગવાન સારથી બને છે, જેનો માર્ગદર્શક બને છે, એને જીત માટે ક્યારે કોઈ શંકા રહેતી જ નથી. ખૂબ સરસ પ્રભુ. ક્યાંથી બોલો છો? અમદાવાદ, જવાહર ભટ્ટ. યસ. નામ શું છે પ્રભુ? જવાહર ભટ્ટ. જવાહર ભટ્ટ. ઓકે, ખૂબ સરસ પ્રભુ, ખૂબ સુંદર. બીજા કોઈને કઈ હજી કેવું છે? આભાર આપનો બહેન, આભાર. હા, હરે કૃષ્ણ. જિગ્નેશ બોલું છું. કુરુક્ષેત્ર હતું એટલા માટે. ધર્મના પક્ષમાં અર્જુન લડી રહ્યા છે એટલા માટે એમની જીત નિશ્ચિત હતી. હંમેશા ધર્મની જીત થાય છે. યસ, ખૂબ સરસ. હજી બીજા કોઈને કઈ કેવું છે? હરે કૃષ્ણ. પાંડવોની જીત નક્કી છે. ખૂબ સરસ જવાબો આપી રહ્યા છો તમે. મને બહુ આનંદ થઈ રહ્યો છે કે મને આવા પાર્ટિસિપન્ટ્સ મળ્યા છે કે જેને કહેવાય ને કે આમ આવી રીતે ઇન્ટરેક્શન કરીએ ને તો ખૂબ મજા આવે. હજી તો આગળ હજી ઘણું ઇન્ટરેક્શન આપણે કરીશું કે આપણે આ જેને કહેવાય ને કે ખૂબ સરસ ક્લાસ છે કે આમ એવું નથી કે બેસીને સાંભળવાનું છે. તમે લોકો પણ બોલી શકશો, તમે મને સમજી શકશો, હું તમને સમજી શકીશ. એવી રીતે આપણે આ જ્ઞાનને લેવાનું છે. હરે કૃષ્ણ. હજી કોઈને કઈ કેવું છે? વક્તા સારા હોય જી, વક્તા સારા હોય પછી દર્શકોને અને પ્રેક્ષકોને પણ બોલવાનું મન થાય જ. ખૂબ સરસ. થેન્ક યુ પ્રભુજી. પણ હું કૃષ્ણની સેવા કરી રહી છું અને જી જી હજી કોઈને કઈ કેવું હોય તો કહી શકે છે. કોઈને કઈ ખ્યાલ આવતો હોય કે કઈ એવું સાંભળ્યું હોય આચાર્યો ગુરુઓ પાસેથી કે કઈ વાંચ્યું હોય. અર્જુનની જીત નક્કી છે. જે જગ્યાએ થતું હતું ધર્મક્ષેત્ર હતું. યસ, ધર્મક્ષેત્ર હતું અને કૃષ્ણ સાથે હતા એ આપણે સમજી ગયા. બીજું એની સિવાયના કોઈ કારણો હોય તો કયો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હનુમાનજી બિરાજમાન હતા. યસ. કોણ બોલે છે માતાજી? દર્શના ભટ્ટ. ઓકે. તમે ક્લાસ કરેલા છે પહેલા? હા માતાજી. હા, એટલે રિપીટર્સ છો ને? હા. યસ, ખૂબ સરસ. જી, હરે કૃષ્ણ. ખૂબ સરસ. આપણે રિપીટર્સને થોડુંક હું આજે કહીશ કે નવા પાર્ટિસિપન્ટ્સને આન્સર આપે એવી રીતે આપણે કરીએ. રિપીટર્સને તો ખબર જ હોય ક્લાસ કર્યા હોય એટલે, પણ આપણે થોડા નવા પાર્ટિસિપન્ટ્સને ચાન્સ આપીશું બોલવા માટે. હરે કૃષ્ણ. જી જી પ્રભુ. કુરુક્ષેત્ર. યસ, કુરુક્ષેત્ર. કુરુક્ષેત્ર આપણા જીવનનું કાર્યક્ષેત્ર છે. અને જયારે આવા કાર્યક્ષેત્રમાં સકારાત્મકતા અને નકારાત્મક જયારે સામસામે આવીને ઉભી રહે છે યુદ્ધ માટે, ત્યારે એમાંથી આપણે પસંદગી કરવાની કે ભગવાનનો જો સહારો લઈએ તો સકારાત્મકતાની જીત નિશ્ચિત છે. યસ, ખૂબ સરસ પ્રભુ. તમે બધાએ ખૂબ સરસ રીતે જવાબ આપ્યા. ખૂબ સરસ. પાંડવો જે હતા એ ભગવાનનું સાધન હતા અને એટલે સમર્થનું સાધન બનવું જોઈએ. કોઈ એવાનો હાથો ના બન્યા, કોઈ એવા રાજકીય બાબતોનો હાથો ના બનાય કે જેમાં પોતાનો સ્વાર્થ રહેલો હોય, પણ સંસ્કૃતિના ધર્મ સંસ્થાપના માટે ભગવાનનો હાથો બન્યા પાંડવો. એટલા માટે પાંડવોની જીત. ખૂબ સરસ. ક્યાંથી બોલો છો પ્રભુ? નામ બોલજો. બોલું છું કેતન પટેલ, કલોલ. જી, ખૂબ સરસ. અને મને બીજું એક એ થાય છે કે અર્જુને એમને પોતાને ભગવાનને સરેન્ડર કરી દીધા હતા. અને જ્યારે તમે ભગવાનને સરેન્ડર થઈ જાઓ છો તો તમારે કઈ વિચારવાનું નથી અને તમારી જીત નિશ્ચિત છે. ખૂબ સરસ માતાજી. ક્યાંથી બોલો છો? દુબઈ થી. ખૂબ સરસ માતાજી. શું નામ છે તમારું? પૂર્વી. ખૂબ સરસ.
બધાના જવાબો સરસ છે, સાચા છે. પ્લીઝ મ્યુટ રાખજો. આપણે થોડુંક આપણે જવાબ આપીને પછી આપણે પાછું મ્યુટ કરી દેશું. આપણે થોડીક આદત એ કેળવવી પડશે. પણ તમારી માફી ચાહું છું થોડુંક ઇન્ટરપ્ટ કરવા માટે, પણ થોડુંક ધ્યાન રાખજો કે આ થોડો ક્લાસમાં આપણે ડિસ્ટર્બન્સ ઓછું રહે, અને એના માટે આપણે થોડુંક ધ્યાન રાખીશું. તો જરૂર. તો અમારા બધાના જવાબો સાચા છે. અને આ રીતે તો આપણે હવે અર્જુનની જીતના કારણો જોઈએ. તો અર્જુનની જીતના 9 કારણો છે. કે એક તો આપણે જે કીધું જવાહર ભટ્ટ પ્રભુએ બી કીધું, આપણે દુબઈ વાળા માતાજી બધાએ આપણે તમે સરસ જવાબો આપ્યા. તો ધર્મક્ષેત્ર એટલે કુરુક્ષેત્ર જે છે ધર્મક્ષેત્ર હતું, અને ત્યાં કુરુક્ષેત્ર એ તપોભૂમિ હતી. ધર્મ કાર્યો એ ભૂમિ ઉપર થયેલા હતા, અને અનેક તપો કરેલા છે, જેને કહેવાય ને કે ઋષિઓએ ને મહાત્માઓએ. એટલા માટે એક ધર્મક્ષેત્ર હતું, અને ધર્મક્ષેત્રના ઉપર યુદ્ધ થવાનું હતું. કુરુક્ષેત્ર એ ધર્મક્ષેત્ર હતું, અને એ યુદ્ધ થવાનું હતું. એટલા માટે ધર્મની સાઈડ પર જે પણ હોય તો એની જીત નક્કી છે. એ પછી આપણે આવે છે કે દૈવી રથ. તો દૈવી રથ જે છે એ અગ્નિ દેવતાઓએ આપેલું હતો અર્જુનજીને, અને એ રથ જે છે ત્રણેય લોકમાં જ્યાં પણ જાય એ જીત નક્કી છે. એટલા માટે આ જે અર્જુનજી અને ભગવાનનો જે રથ હતો એ દૈવી રથ હતો. એ પછી આવે છે કપી ધ્વજા. તો હનુમાનજી જે છે એ જેને કહેવાય ને કે ભગવાનની સાથે ઓલવેઝ એમના સહાયક તરીકે રહે છે. ચલો હવે આ કોણ કહેશે કે હનુમાનજી કેમ છે અહીંયા? હરે કૃષ્ણ. પ્લીઝ રિપીટર્સ નહીં બોલતા, થોડો નવા પાર્ટિસિપન્ટ્સ ને જેને કહેવાય ને કે એક્સરસાઇઝ ને આમ મજા આવે. આપણે આવી રીતે ઇન્ટરેક્શન કરીએ ને તો થોડુંક આપણો ક્લાસ જે છે જરા આમ આપણને ગમે એવો થાય એમ. એટલા માટે આપણે આ કરી રહ્યા છે. હનુમાનજી કોઈને ખ્યાલ આવે છે કે કેમ છે ભગવાનની સાથે? આજે થોડોક ટાઈમ મેં તમારો વધારે લીધો છે. 1 કલાકનો આપણો ક્લાસ હોય છે, પણ તમારા બધાની હું માફી ચાહું છું, કેમ કે આ બધું જાણવું જરૂરી છે. આપણે કોના દ્વારા કોર્સ લઈ રહ્યા છીએ અને ક્યાંથી લઈ રહ્યા છીએ. તો ખૂબ સરસ આ કોર્સ ડિઝાઇન કરવામાં આવ્યો છે. હરે કૃષ્ણ. કોણ કહેશે હનુમાનજી કેમ છે ભગવાનની સાથે? કોઈને ખ્યાલ આવે છે? હનુમાનજી રથ ઉપર હતા ત્યારે તે અર્જુનની સાથે રાડો અને બૂવો પાડતા હતા. તેથી જે યુદ્ધભૂમિમાં જે હતા એ ધ્રુજી જતા હતા તેની ત્રાળોથી. ઓકે. આમ તો હનુમાનજી ત્રેતા યુગમાં શ્રી રામના ભક્ત હતા, અને ભગવાન વિષ્ણુનો દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણનો અવતાર હતો. એટલે હનુમાનજી ભગવાન સાથે હતા. બરાબર છે. તમારું અનુમાન એકદમ સાચું છે. ખૂબ સરસ. કોણ બોલો છો પ્રભુ? ક્યાંથી બોલો છો? કેતન પટેલ બોલું છું, કલોલ, ગાંધીનગર. હા, ખૂબ સરસ પ્રભુ. હરે કૃષ્ણ. જી. રામાયણમાં જ્યારે રાવણ સાથે યુદ્ધ થયું, એ યુદ્ધમાં વિજય માટે સૌથી વધારે જો યશ જતો હોય તો હનુમાનજીને જાય છે. જી. અને એટલા માટે જ વિષ્ણુના અવતાર તરીકે રામ સાથે હનુમાનજી હતા, તો વિષ્ણુના અવતાર તરીકે કૃષ્ણ ભગવાન સાથે પણ હનુમાને હાજર રહેવું અનિવાર્ય હતું. ખૂબ સરસ પ્રભુ. બરાબર છે. ખૂબ સરસ. ક્યાંથી બોલો છો? અમદાવાદ જવાહર ભટ્ટ. યસ. ઓકે. હવે આ થોડુંક મને આ ખ્યાલ આવી ગયો, પણ હજી યસ અવાજથી હું ઓળખી ગઈ, પણ હવે ધીરે ધીરે આ બધું મારે પણ આદત કેળવવી પડશે. હું અવાજથી પણ ઓળખી જઈ શકીશ ધીરે ધીરે. આપણે તો આ રીતે ઇન્ટરેક્શન કરતા જઈશું. તો આ રીતે ભગવાન જે છે ત્રેતા યુગમાં રામ અવતારમાં હતા, અને હનુમાનજીએ ભગવાનની સેવક તરીકે જેને કહેવાય ને ભગવાનની સેવા કરેલી, અને અત્યારે દ્વાપર યુગમાં પણ ભગવાનની સાથે છે, ભગવાનના સહાયક તરીકે. અને એક એની સાથે બીજી જેને કહેવાય ને કે ભીમ જે છે એમની એક કથા પણ જોડાયેલી છે ભાગવતમમાં. ખૂબ સરસ કથા પણ છે કે ભીમ જે છે એ એમને અભિમાન હોય છે, એમનું જેને કહેવાય ને કે એમનામાં જે બળ હોય છે એનું અભિમાન હોય છે. તો એ બળને અભિમાનને તોડવા માટે થઈ અને એકવાર એવું થાય છે કે કથા કે દ્રૌપદી અને ભીમ જે છે એ વિહાર કરતા હોય છે હિમાલયના નીચે, જેને કહેવાય ને કે એક સરોવર આવેલું છે, અને સરોવર નું નામ મને એક્ઝેક્ટલી યાદ નથી, પણ એ ત્યાં વિહાર કરતા હોય છે 2 જણા. અને એ સરોવરમાં જેને કહેવાય ને કે કમળના ફૂલ ખૂબ સુંદર રીતે એમાં હોય છે. અને હવે દ્રૌપદીને ખૂબ કમળનું ફૂલ જે છે એ ખૂબ ગમી ગયું, અને ભીમને એ આજ્ઞા કરે છે કે મારી માટે આ કમળના ફૂલ છે એ તમે લઈ આવો. તો એ કમળના ફૂલ લેવા માટે જ્યારે ભીમ જાય છે, અને આ એમના બળનું જે અભિમાન હતું એ તોડવાનું હતું, એટલા માટે જ્યારે કહેવાય ને કે આ હનુમાનજી જે છે એ
એમની જે લાંબી પૂંછ જે છે એમની પૂંછને એટલી વજનવાળી કરી નાખી અને રસ્તામાં એ ભીમ જે વિહાર કરતા હોય છે એમના રસ્તામાં આવી અને એ રસ્તો રોકે છે. ત્યારે ભીમ જે છે એ પૂછે છે આ હનુમાનજીને કે ભાઈ તમે કોણ છો અને મને રસ્તો કરી આપો. ભીમ કે છે હનુમાનજીને. તો હનુમાનજી ભીમને કહી રહ્યા છે કે ભાઈ તમારે રસ્તો કરવો હોય તો ભાઈ તું મારી પૂંછ જે છે એને હટાવી દે ને તું જા આગળ નીકળી જા. તો પૂંછ હટાવવામાં જ્યારે પૂંછને જેને કહેવાય ને કે એને લઈ અને પછી બીજી જગ્યા પર આમ હટાવવા માટે જ્યારે જાય છે ત્યારે એમનાથી એ પૂંછ જે છે એ ઉંચકાતી નથી ભીમથી. અને એ ભીમથી ઉંચકાતી નથી એ પૂંછ. એટલા માટે હનુમાનજીની પૂંછ ઉંચકાતી નથી ને હનુમાનજી છે એટલું વજન વધારી દે છે અને ભીમ જે છે એને આમ જેને કહેવાય ને કે આમ ઝબકારો થાય છે કે ભાઈ હું આટલો બળવાન, હું મારામાં આટલું જેને કહેવાય કે આટલું બળ અને તે છતાં પણ હું આ ઉંચકી નથી શકતો. અને એટલે ભીમ સમજી જાય છે કે ભાઈ આ કોઈ જેને કહેવાય ને કે કોઈ સાધારણ વ્યક્તિ નથી, આ હનુમાનજી છે અને કોઈ એવા દૈવી કોઈ ગુણવાળા લાગે છે. એટલે પૂછે છે કે તમે કોણ છો, ક્યાંથી આવેલા છો અને તમારું સાચું સ્વરૂપ છે એ મને બતાવો. અને એ પછી હનુમાનજી જે છે સાક્ષાત પ્રકટ થાય છે ભીમ સામે અને ભીમને જેને કહેવાય ને કે વરદાન આપે છે કે હું તારી દ્વાપર યુગમાં જ્યારે યુદ્ધ થશે ત્યારે હું તમને પણ સહાય કરવા માટે આવીશ. અને ભીમ પણ એમને જેને કહેવાય કે દંડવત પ્રણામ કરી અને પછી ખૂબ આશીર્વાદ લે છે અને ભીમનું જેને કહેવાય ને કે અભિમાન દૂર થાય છે. તો આ બે કથા પણ જોડાયેલી છે આ હનુમાનજી સાથે આ રીતે. એટલે હનુમાનજી જે છે આ ભગવાનના એક સેવક તરીકે તો છે જ અને આ રીતે ભીમને પણ પાંડવોને પણ રક્ષણ આપવા માટે આવેલા છે. અને જેને કહેવાય ને કે પછી કથા પણ છે કે ભાઈ જ્યારે યુદ્ધ પૂરું થયું અને ભગવાન પહેલા અર્જુનજીને ઉતરવા માટે કહે છે રથમાંથી અને પછી પોતે ઉતરી જાય છે અને પછી જે આ રથ જે છે એ ભસ્મીભૂત થઈ જાય છે. કેમ કે આ હનુમાનજીએ રક્ષણ કરેલું હતું. જેને કહેવાય ને કે બધા દૈવી જે બધા આવે ને બધા યુદ્ધમાં કેવું છોડે, બાણ છોડે અને યુદ્ધ થયું ત્યારે એ બાણથી રક્ષણ કરેલું છે હનુમાનજીએ અર્જુનજીનું. ભગવાનનું તો રક્ષણ પોતે જ કરે. ભગવાને તો કોઈ રક્ષણની જરૂર હોતી જ નથી પણ પાંડવોની આ રીતે રક્ષા કરી છે અને એ પછી રથ જે છે એ ભસ્મીભૂત થઈ જાય છે. તો એ પછી આવે છે શંખનાદ. ભગવાન શ્રી કૃષ્ણ તો છે જ પાંડવોની સાથે અને એ પછી ભગવાનના શંખને દિવ્ય કીધેલો છે અને એ દિવ્ય શંખનો નાદ જે છે ભગવાનના દિવ્ય શંખનો નાદ પણ જેને કહેવાય ને કે વિજયનું પ્રતીક છે. એ પછી ગાંડીવ ધનુષ્ય. તો ગાંડીવ ધનુષ્ય પણ અર્જુનજીને ઇન્દ્રએ આપેલું છે અને એ પણ જેને કહેવાય ને કે દૈવી ગાંડીવ છે અને એ પણ એક જીતની નિશાની છે. એ પછી આવે છે ત્યક્તા જીવિતા. ત્યક્તા જીવિતા એટલે કે નેગેટિવ પ્રિડિક્શન. નેગેટિવ પ્રિડિક્શન એટલે કે દુર્યોધને નેગેટિવ પ્રિડિક્શન કરેલું. દુર્યોધનની માનસિકતા આપણને ખ્યાલ છે, આપણે બધાને જાણ છે કે દુર્યોધન કેવી એની માનસિકતા હતી અને એને જેને કહેવાય ને કે એક વાક્ય એવું બોલ્યું કે ભાઈ આ જે બધા રાજ્યોના રાજાઓ ને બધા એની સાથે જે જોડાયેલા અને જે પણ સેનાનીઓ હતા અને બધા માટે એ એવું વાક્ય બોલે છે કે ભાઈ આ બધા મને મારવા માટે જેને કહેવાય ને કે મારી જે સેનાને જીતાડવા માટે નહીં પણ જેને કહેવાય કે સામે પક્ષને મારવા માટે બધા આવેલા છે ને મને જીત એકચ્યુઅલી તો બોલવું જોઈએ દુર્યોધને શું કે ભાઈ મને જીત અપાવવા માટે થઈ અને મારી સાથે જોડાયેલા છે બધા. પણ જેને કહેવાય કે દુર્યોધન છે નેગેટિવ પ્રિડિક્શન કરે છે અને મને મારવા માટે એટલે સામેવાળા પક્ષને મારવા માટે એકઠા થયેલા છે અને આ રીતે યુદ્ધ જીતાડવા માટે ભેગા થયેલા છે. તો આ રીતે આ જેને કહેવાય કે નેગેટિવ પ્રિડિક્શન કરે છે. એ પછી એ દિવસ મોક્ષદા એકાદશી હોય છે. તો મોક્ષદા એકાદશી અને કહેવાય છે એવું કે ભગવાને જે પણ હણાયા આ યુદ્ધમાં એને ભગવાને મોક્ષ આપ્યો છે. એ દિવસે મોક્ષદા એકાદશી હતી. એ પછી આવે છે ભાગ્યલક્ષ્મી. તો ભાગ્યલક્ષ્મી એટલે કે શ્રી એટલે કે વિજય અને ભાગ્યની દેવી હંમેશા ભગવાનની સાથે જ હોય છે અને ભગવાનની પાદ સેવનમની સેવા સ્વીકારેલી છે લક્ષ્મીજીએ અને સાક્ષાત જેને કહેવાય ને ભાગ્યની લક્ષ્મી
ના સહચરી, ભગવાનના સહચરી છે અને એ એમની સાથે જ હોય છે, એટલા માટે પણ એક જેને કહેવાય કે જીત નક્કી છે અર્જુનજીની. એ પછી આવે છે ઋષિકેશ. તો ઋષિકેશ એટલે કે ઇન્દ્રિયોના સ્વામી, એટલા માટે ભગવાનને ઋષિકેશ કીધા છે કે ઇન્દ્રિયોના સ્વામી. અર્જુનજીની ઇન્દ્રિયોને કંટ્રોલ કરી છે ભગવાને. ભગવાને એકચ્યુઅલી યુદ્ધ કરવું હોત તો ભગવાનનું તો આંખના પલકારાનું કામ હતું, પણ ભગવાને અહીંયા અર્જુનજીને યોગ માયામાં નાખ્યા છે. આપણે બધા જે છીએ એ મોહ માયામાં છીએ, મોહ માયામાં છીએ, અને અર્જુન ભગવાન ઓલવેઝ એમના ભક્તોને યોગ માયામાં નાખે કે ભગવાન લીલા કરી શકે. એટલે અહીંયા જેને કહેવાય ને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવાનું હતું ભગવાને, અને અર્જુનજીને યોગ માયામાં નાખ્યા છે ને મૂંઝવણમાં નાખ્યા છે ભગવાનને. તો એટલા માટે અર્જુનજી મૂંઝવણમાં પડે અને પ્રશ્નો પૂછે તો ભગવાન જ્ઞાન આપી શકે ને. આગળ આગળ પ્રશ્નો પૂછતા જાય ને ભગવાન જ્ઞાન આપતા જાય, તો ભગવાને અર્જુનજીને યોગ માયામાં નાખ્યા છે. એટલે ભગવાને અર્જુનજીની ઇન્દ્રિયોને કંટ્રોલ કરી છે અહીંયા, એટલા માટે ભગવાનને ઋષિકેશ કીધા છે. અને આવા સાક્ષાત ઋષિકેશ જે છે ભગવાનની અર્જુનજીની સાથે છે, એટલા માટે અર્જુનની જીતના કારણો નક્કી છે. તો ખૂબ સરસ રીતે આ અધ્યાય જે છે અહીંયા હનુમાનજી બિરાજેલા છે રથ ઉપર, અર્જુનજી છે ભગવાન સાક્ષાત તો છે જ પાંડવોની સાથે, એટલા માટે પાંડવોની જીત જે છે નક્કી છે. તો આપણે આ ભગવદ્ ગીતાના આ ભગવદ્ ગીતાના જ્ઞાનમાં આપણે 6 અધ્યાયના પડાવ છે, અને પહેલા 6 અધ્યાય છે કર્મયોગ છે, વચ્ચેના જે 6 અધ્યાય છે ભક્તિ યોગ છે, અને છેલ્લા જે 6 અધ્યાય છે એ જ્ઞાન યોગ છે. તો ભક્તિ યોગને ભગવાને વચ્ચે રાખ્યો છે, કેમ કે એ ઘરેણા જેવું છે. ભક્તિ યોગ આપણને આપ્યો છે. ખૂબ સરસ રીતે આપણે ભક્તિ યોગને પણ સમજીશું. તો આ ભગવદ્ ગીતાના જે 18 અધ્યાય છે એને આ રીતે 6 અધ્યાયમાં વહેંચવામાં આવ્યા છે. અને જેને કહેવાય કે આપણને સેન્ડવિચ કે કંઈ અત્યારના જમાનાનું આ ઉદાહરણ લીધેલું છે, અને આ ચીઝ ને અત્યારે તો બધું બધાને આવું જ ભાવતું હોય છે, એટલે આ અત્યારે સેમ્પલ તરીકે મૂકેલું છે એમાં. તો આ રીતે ભક્તિ યોગ જે છે એ વચ્ચે રાખ્યો છે ભગવાને, અર્જુનને સમજાવ્યો છે ભક્તિ યોગ. તો આપણે ભગવદ્ ગીતામાં આપણે 5 વિષયોને સમજવાના છે. એમાં છે ભગવાન, જીવ એટલે કે આત્મા, એ પછી પ્રકૃતિ, કર્મ અને કાળ. તો આ 5 વિષયોને આપણે ભગવદ્ ગીતામાં સમજવાના છે. ડે બાય ડે, અધ્યાય બાય અધ્યાય આપણે ખૂબ સરસ રીતે ભગવાન વિશે સમજીશું. આત્મા કોણ છે, શું છે, આપણે કાલના અધ્યાયમાં ખૂબ સરસ રીતે સમજવાનું છે. ભગવાને આત્માનું જ્ઞાન આપ્યું છે કાલના અધ્યાયમાં. આપણે કોણ છીએ, આપણે ક્યાંથી આવ્યા છીએ, એ બધું પણ આપણે ધીરે ધીરે અધ્યાય બાય અધ્યાય ખૂબ સરસ રીતે સમજતા જશું. અને પ્રકૃતિ શું છે, કર્મ, આપણે કર્મ કેવા કરવા જોઈએ, કઈ રીતે કરવા જોઈએ, એ પણ 3જો અને 5મો અધ્યાય ખૂબ સરસ રીતે ભગવાને સમજાવેલો છે. કર્મનો જે અધ્યાય છે, કર્મયોગ જે છે, એ જ 2 અધ્યાય છે. 3જો અને 5મો અધ્યાય એ ભગવાને 2 અધ્યાય લીધા છે એને સમજાવવા માટે. અને પછી કાળ એટલે કે સમય, એને પણ આપણે સમજીશું. તો આપણે જેને કહેવાય કે જોડાયેલા રહેજો બધા, અને ડે બાય ડે ભગવાન ખૂબ સરસ રીતે જ્ઞાન આપશે આપણને. તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો અધ્યાય આજે અહીંયા પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, ભગવદ્ ગીતા કી જય, સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ બધાને, હરે કૃષ્ણ.